जय सच्चिदानंद। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंतार्णम, नमो अरिहंतार्णम, बराबर, नमो सिद्धार्णम, नमो सिद्धार्णम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंच नमुकारो, ऐसो पंच नमुकारो, सव पावपणासनो, सव पावपणासनो, मंगलानं च सव्वेसि, मंगलानं च सव्वेसि, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, प्रत्यक्ष दादा भगवान नी साक्षी है, प्रत्यक्ष दादा भगवान नी साक्षी है, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, वात्सल्य मूर्ति श्री दादा भगवान ने, वात्सल्य मूर्ति श्री दादा भगवान ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, 33 कोटि देवी देवताओं ने, 33 कोटि देवी देवताओं ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, वितराग शासन देव देवियों ने, वितराग शासन देव देवियों ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, निष्पक्षपाती शासन देव देवियों ने, निष्पक्षपाती शासन देव देवियों ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, आ क्षेत्रना रक्षक देवी देवताओं ने, आ क्षेत्रना रक्षक देवी देवताओं ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने, अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, जगत भर ना संत पुरुषो नु योग बल, जगत भर ना संत पुरुषो नु योग बल, जगत भर ना सत पुरुषो नु योग बल, जगत भरना सत पुरुषो नु योग बल, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल, समस्त विश्व नु कल्याण करो, कल्याण करो, कल्याण करो, समस्त विश्व नु कल्याण करो, कल्याण कल्याण करो, अने कल्याण करवानु निमित बनवानी, અને કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની, અમ સૌ મહાત્માઓને, અમ સૌ મહાત્માઓને, પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો, પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો, જગતના સર્વ જીવો સુખ અને શાંતિને પામો, જગતના સર્વ જીવો સુખ અને શાંતિને પામો, જગતના સર્વ જીવો સમાધાન ને પામો, જગતના સર્વ જીવો સમાધાન ને પામો, જગતના સર્વ જીવો મોક્ષ ને પામો,
जगत ना सर्व जीवो मोक्ष ने पामो। जगत कल्याण हो, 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 जगत कल्याण हो। हे श्री पद्मावती माँ, हे श्री पद्मावती माँ, हे श्री चकेश्वरी माँ, हे श्री चकेश्वरी माँ, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, अम सर्वे महात्माओं ने, अम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक, मोक्ष मार्ग ने लायक, अने सहायक संजोगो, अने सहायक संजोगो प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ। हे श्री अम्बे मा, हे श्री अम्बे मा, हे श्री भद्रकाली मा, हे श्री भद्रकाली मा, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, प्राप्त मन वचन काया थी, प्राप्त मन वचन काया थी, आ जगत ना कोई पण जीव ने, आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय, किंचित मात्र पण दुख न थाय, एवी श्यादवाद वाणी, एवी श्यादवाद वाणी, श्यादवाद वर्तन, श्यादवाद वर्तन, अने श्यादवाद मनन करवानी, अने श्यादवाद मनन करवानी, परम शक्ति आपो, परम शक्ति आपो। जय सच्चिदानंद, जय सच्चिदानंद। सर्वे महात्माओं ने जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। सौ प्रथम आज तो संडे एटले के रविवार छे। आवती 15 तारीख थी आध्यात्म विज्ञान परुषण पर्व ना यज्ञो सत्संग शुरू थशे। 15 थी 22 अने रोज सवारे आपड़ा सवारे अने बपोरे बे सत्संग रहेशे। रोजना 9:30-11:30 मॉर्निंग इंडियन टाइम अने बपोरे 4-6 आ बे सेशन सत्संग ना रहेशे। 8-8 दिवस सवार सांज बन्ने टाइम रहेशे। 15 तारीख थी 15 ऑगस्ट थी 22 ऑगस्ट नेक्स्ट वीक नी अंदर જે રેગ્યુલર સત્સંગ થાય છે આપણા બુધવારના શુક્રવારના અને રવિવારના એ કેન્સલ રહેશે। એટલે આ તમને આવતા વીકમાં આપણા રેગ્યુલર સત્સંગ નથી અને શનિવારથી રોજ નેક્સ્ટ સેટરડે થી રોજ બે સત્સંગ અપ ટુ ધ 8 ડે 8 દિવસ સુધી 22 તારીખ સુધી कंटिन्यूअस रहसे सैटरडे टू सैटरडे। अपना माटे परुषण नु पर्व दर वर्षे सेलिब्रेट करवामां आवे छे, उजववामां आवे छे। अलग अलग हेतु होई सके बधाना उजववाना, सामाजिक धार्मिक पर्व होई सके, अपना माटे आध्यात्मिक पर्व छे। पर्युषण एक कुदरती सेटिंग छे, चौमासाना 4 महीनानी अंदरनु 8 दिवसनु जैन परंपरानु एक सेटिंग छे, गोठवणी छे कि जेनी अंदर 8 दिवस लोको तप जप करता होय, धर्मनी आराधना करता होय, पूजा पाठ करता होय, व्याख्यान प्रवचन ने सांभळता होय अने एक प्रकारनो धार्मिक उल्लासनु वातावरण होय। એવી રીતે આપણે અહીંયા આધ્યાત્મિક પર્વ તરીકે આ પર્યુષણ પર્વ ઉજવવામાં આવશે।
અને આધ્યાત્મિક પર્વની અંદર આપણને આઠે આઠ દિવસ કદાચ શક્ય હોય તો બધા જ આપણા જે મહાત્માઓ છે, વ્યુઅર્સ છે, સાયન્ટિસ્ટો છે, એ બધાને મારી એક નમ્ર વિનંતી રહેશે કે શક્ય હોય તો બધા એક જ ટાઈમ જમવાનું રાખજો, અને કદાચ ભૂખ લાગે તો સાંજે ફ્રૂટ જ્યુસ લઈ લેવાનું, ફ્રૂટ છે, જ્યુસ છે, દૂધ છે, પણ જાગૃતિ પૂર્વક સત્સંગમાં બેસાય. અને આ આઠ દિવસ જે આપણા માટે કુદરતી રીતે સવાર સાંજનો સત્સંગ છે, એ માહોલની અંદર ઊંઘ જોકા ના આવે, જાગૃતિ રહે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, અને આ વિજ્ઞાન અલગ અલગ એંગલથી આપણને સમજવા મળે, આપણા પ્રશ્નોનું જ આપણને સમાધાન મળે, એ બહુ મહત્વનું છે. અને ખાસ કરીને આઠે આઠ દિવસ આ વિજ્ઞાનની જાગૃતિમાં જાય, આ વિજ્ઞાન આધ્યાત્મ વિજ્ઞાનની જાગૃતિમાં જાય, આધ્યાત્મ વિજ્ઞાન સમજવામાં જાય. કઈ કૌશે આપણે આ આધ્યાત્મ વિજ્ઞાનને સુંદર રીતે એક છૂટાપણાની જાગૃતિથી અનુભવી શકીએ. એટલે આ રીતે અલગ અલગ દિવસે અલગ અલગ પ્રકારના આધ્યાત્મ વિજ્ઞાનના બધા સત્સંગના પ્રયોગો હશે, ને હું આશા રાખું છું કે મેક્સિમમ લોકો એમાં જોડાય અને તમારા ઇન્ટરેસ્ટેડ રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ કે નેબર્સ હોય તો એ લોકોને પણ કહી શકો છો કે તમે આમાં જોડાઈ શકો છો. કશું કંઈ પૂછવું એ જરૂરી નથી, કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી, ફક્ત તમે સાંભળજો તો પણ તમને ઘણા બધા પ્રશ્નોના ખુલાસા આપોઆપ ઓટોમેટિક વગર પ્રશ્ન પૂછે તમને મળી જશે, અને સાયન્ટિફિક વિઝન તમારામાં ખુલ્લું થશે, જે વિઝન તમને સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક પ્રશ્નોનું કાયમી સમાધાન આપવા માટે એમાંથી તમને બળ મળી રહેશે, સોલ્યુશન મળી રહેશે, ઉકેલ મળી રહેશે. એટલે આવી રીતે આ અધ્યાત્મ વિજ્ઞાનનું આઠ દિવસનું જે આપણું પર્વ હશે 15 ઓગસ્ટ થી 22 ઓગસ્ટ સુધીનું, રોજ બે સત્સંગ રહેશે, સવારે 9:30 થી 11:30, બપોરે 4 થી 6, 4 થી 6 આ બે સત્સંગ રહેશે. બધા ખૂબ શાંતિથી સાંભળજો, જેને નોટ લખવી હોય નોટ લખજો, જેને કોઈ પોઈન્ટ લખવા હોય પોતાને યાદ રહે એટલા માટે તો પોઈન્ટ લખજો. એકાદ સેશન આપણે છેલ્લા દિવસોમાં અનુભવનો પણ લઈશું કે આપને શું અનુભવ થયો, અને આપણા બધા અનુભવો એ કોઈ ક્રિયા રૂપે ના હોય, જાગૃતિ રૂપે જ હોય, એ ખાસ ધ્યાન રાખવાનું. આપણા બધા અનુભવો એવા ના હોય કે માથા ઉપર હાથ મૂક્યો અને મારું કામ થઈ ગયું, મને સ્વામીજીએ આશીર્વાદ આપ્યા ને મારું કામ થઈ ગયું, એવા બધા અનુભવો આધ્યાત્મ વિજ્ઞાનમાં ના હોય. આધ્યાત્મ વિજ્ઞાનમાં તો છૂટાપણાની અનુભૂતિ હોય, આધિ વ્યાધિ ઉપાધિના સંજોગોમાં પણ આપણને કઈ રીતે સમાધિ રહી અંદર, એવા અનુભવ હોય. આપણા અનુભવ કેવા હોય કે ગમે તેવા સંઘર્ષ વાળા સંજોગોમાં પણ આપણો જે આત્મવિશ્વાસ છે હાલ્યો નહીં, આપણું જ્ઞાન દર્શન સ્થિર રહ્યું, એવા અનુભવ હોય. આપણા અનુભવ એવા હોય કે ગમે તેવા સંજોગોની અંદર પણ આપણી જે વિજ્ઞાનની જે દ્રષ્ટિ છે એ દ્રષ્ટિથી સંજોગોને જોવા માટે સહેજ પણ નબળાઈ ઉત્પન્ન ના થાય, એવા અનુભવ આપણા બધા હોય. આપણા અનુભવ મન વચન કાયની ક્રિયાને લગતા અથવા મન વચન કાયામાં કોઈ બેનિફિટ થયો કે લોસ થયો એના સંદર્ભના અનુભવો આધ્યાત્મ વિજ્ઞાનીના ના હોય, એટલે એ પણ આપણે સેશન રાખીશું. અને એ રીતે આપણે આ વિજ્ઞાન યથાર્થ રીતે બધા આપણે બધા સમજવા પ્રયત્ન કરશું, એકબીજાને આનંદ પણ થાય, લાભ થાય, પ્રગતિ થાય, ડેવલપમેન્ટ થાય, અને પોતાની વાતની રજૂઆત કરવા માટે પણ એક સંજોગ સમય સંજોગ પ્રમાણે એને તક આપવામાં આવશે. અને છેલ્લે દિવસે છેલ્લા કલાકમાં દર વખતની જેમ આપણે જે એક કલાકનું આધ્યાત્મ વિજ્ઞાન સ્પિરિચ્યુઅલ સાયન્સનું જે સામાયિક છે એ સામાયિક દર વખતે કરાઈએ છીએ આપણે એક કલાકનું, એને બીજા શબ્દોમાં કહીએ તો આત્માના ગુણોની ભજના પણ કહેવાય, અથવા તો સ્વ પર અને છૂટા જોવાનું, છૂટા સમજવાનું, છૂટા અનુભવવાનું એક પ્રયોગ કહેવાય.
जैन परिभाषा में सामायिक कहवाय, हिंदू परंपरा में ध्यान कहवाय, जे पण कहेवू होय तो कही शकाय। आवो एक प्रयोग छेल्ला दिवसे छेल्ला कलाकमां रहेशे, एटले आ तमने माहिती मैं आपी दीधी छे। विगतवार माहिती तो कदाच सुरेश भाई पण तमने इंटरवल में आपसे। तो आवो आपणे सौ फरीथी आ आध्यात्म विज्ञान ने फेरथी समझवा प्रयत्न करिए, પોતાના જ પ્રશ્નોના ઉકેલ મેળવીએ સાયન્ટિફિકલી, અને આપણી દ્રષ્ટિને ઓર પરફેક્ટ પાવરફુલ અને એક્ઝેક્ટ અને સૈદ્ધાંતિક બનાવીએ। એ જ આપ સર્વને શુભ ભાવના સદભાવના જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ મહાત્મા। એ બંને વચ્ચે ક્યારેક મિસમેચ થાય તો ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા અને ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા વચ્ચે કોમ્યુનિકેશન થાય કરું, બંને વાતચીત અથવા કોમ્યુનિકેશન કરતા હોય છે? કોમ્યુનિકેશન ના હોય, ટુ વે ના હોય, પણ વન વે હોય। કારણ કે જે લાઈવ પ્રતિષ્ઠિત આત્મા છે એની પાસે જ પાવર છે, મિકેનિકલ પાસે તો પાવર જ ના હોય ને। બરાબર છે, ઓનલી રેકોર્ડેડ ધ પ્લે ઓનલી, એનાથી ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા સાર કાઢી શકે। રાઈટ, અને સાર કાઢતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે જે અંતરવાચા શબ્દ વાપરવામાં આવ્યો છે ને, એ લઈને આવેલું જ્ઞાન અને આજના જ્ઞાન વચ્ચે અંતરવાચા હોય છે। ડિસ્ચાર્જ અને ચાર્જ સાથે ના હોય, લઈને આવેલું જ્ઞાન અને આજનું જ્ઞાન એમાંથી એમાંથી કરેક્શન કરીને અપગ્રેડ થાય। બરાબર, અને અંતરવાચા કહેવાય, કારણ કે એ મિકેનિકલ પોર્શન છે એની પાસે તો કોઈ પાવર જ નથી, ઇટ ઇઝ ઓનલી ધ વન વે ડિસ્ચાર્જ મિકેનિકલ। પણ જે લાઈવ પ્રતિષ્ઠિત આત્મા છે એની પાસે પુરુષાર્થ કરવાની, સમજવાની, વિચાર કરવાની, પોતાની લાઈવ બુદ્ધિનો ઉપયોગ કરવાની, પોતાના જ્ઞાન દર્શનનો ઉપયોગ કરવાની, પોતાના ડેવલપમેન્ટનો ઉપયોગ કરવાની, અને ડિસ્ચાર્જ સંજોગોનો સાર કાઢવાની એની પાસે ક્ષમતા છે। સમજી ગયો, રાઈટ। બીજો નાનો પ્રશ્ન છે, પૂછું? યસ। આ જે આ મિકેનિકલ જે મન બુદ્ધિ ચિત્ત અહંકાર મિકેનિકલ ચાલે છે, ઓકે, તો એની અંદર જે આ ભોગવટો આવે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્માને, દુઃખ અને સુખનો જે ભોગવટો આવે, તો એ જે પોર્શન છે એ આ મન બુદ્ધિ ચિત્ત અહંકાર મિકેનિકલી કામ કરે છે મારી વાત? સમજાય છે? આપણે ફિલ્મ જોતા હોય ને, રડવું ક્યારે આવે કે આપણે જે ફિલ્મમાં દ્રશ્ય દેખાય એમાં તન્મયાકાર થઈ જઈએ તો આપણને અસર થાય નહીં? બરાબર છે, અને છૂટા રહીએ તો ફિલ્મ જ છે? બરાબર, સમજાય મારી વાત? સેમ વસ્તુ છે। એટલે ઘણી વાર આ જેમ કે આ જ્ઞાન ડિસ્ચાર્જમાં સમજાતું ના હોય, વિચારતા હોય કે ભાઈ આ કે કુદરતી રચના છે, વિચારતા હોય તો એ વિચારનો જે ભાગ છે એ ડિસ્ચાર્જમાં આવે ને, મન જે વિચારતું હોય છે કે ભાઈ આ શું હશે શું હશે, એમાં જો લાઈવ પ્રતિષ્ઠિત આત્મા વળી જાય તો કન્ફ્યુઝન થાય લાઈવ ને, અને છૂટો રહે તો કદાચ વિચારી શકે કે ભાઈ તમારો પ્રશ્ન જો મને ક્લિયર ના થયો। ઓકે ઓકે, આપણે આ જે કુદરતી રચના ને બધું સમજતા હોય, ઓકે, એકલા હોય કે કઈ રીતે કામ કરે છે, તો એ જયારે વિચાર કરતા હોય છે ત્યારે વિચાર જે છે એ તો ડિસ્ચાર્જમાં આવતો હશે? આવે આવે, બરાબર છે, બરાબર ને, અને એમાં જો વળી જાય લાઈવ પ્રતિષ્ઠિત આત્મા તો એને કન્ફ્યુઝન થાય કે આ શું છે, અને છૂટો રહે તો એ ખ્યાલ પડે કે ભાઈ આ ટાઈપનો વિચાર આવી રહ્યો છે અને હું આત્મા છું, બરાબર છે, અલગ રહે, તો એ વધારે વ્યાજબી છે ને કે ભાઈ અલગ રહીને જ્ઞાનમાં રહે હું આત્મા છું અને આ ટાઈપ આવી રહ્યા છે કે એનો એક જ્ઞાતા દ્રષ્ટા અથવા એ જાણે કે ભાઈ આ ટાઈપનું એનું જે સ્ટેજ છે આ સ્ટેજનું સ્ટેજ આવ્યું, એક પ્રકારનું ડિસ્ચાર્જ થયું એમ। સમજી ગયો, પણ આમાં બે વસ્તુ ધ્યાન રાખવાની, એક દ્રવ્ય મન અને એક ભાવ મન। દ્રવ્ય મન મિકેનિકલ હોય શકે, પણ ભાવ મન એ તમારું જીવતું મન છે, એમાં પ્રોસેસ થઈ શકે, હા,
એના બીજા શબ્દોમાં કહીએ તો ડિસ્ચાર્જ મન ને ચાર્જ મન, ડિસ્ચાર્જ મન ને ચાર્જ મન, રાઈટ. એ જયારે લાઈવ બળી જાય પેલા વિચારમાં ડિસ્ચાર્જમાં, ત્યારે ભળવાની જરૂર નથી, એને ભળવાની જરૂર નથી, એને એને પ્રોસેસ કરવાની જરૂર છે. ડિસ્ચાર્જ મન ઉપર એ પ્રોસેસ કરી શકે, ભળે નહીં. તો જયારે સાર તો કાઢી શકે ને, કાઢી શકે. હા બસ ધેટ્સ ઇટ. અને એટલે એ જે મન જયારે વિચાર, આપણે જયારે વિચારતા હોય એકલા હોય ત્યારે આ કુદરતી રચના બધું વિચારતા હોય, અને સમજો કે સંજોગ ચેન્જ થયો, સંજોગ ચેન્જ થયો, કોઈ મહેમાન આવ્યા, તો આપણે આપણું જે માઇન્ડ છે એ પેલામાં જતું રહેશે કે ભાઈ આને કઈ રીતે વાત કરવી કે શું છે. તો એ જે માઇન્ડ છે જયારે કોન્સન્ટ્રેટ થાય છે મહેમાનમાં, અને આ જે આપણું માઇન્ડ છે જયારે આપણે વિચારતા હોઈએ છીએ કે ભાઈ કુદરતી રચના શું છે કે આ રીતનું બધું અધ્યાત્મ વિજ્ઞાન, તો બંને માઇન્ડ એક જ છે કે અલગ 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 બંને માઇન્ડ રહેશે? ચાર્જ માઇન્ડ ને ડિસ્ચાર્જ માઇન્ડ બંને અલગ છે. ઓકે, એ તો પેલું મિકેનિકલ થાય જેવો સંજોગ ચેન્જ થાય. ડિસ્ચાર્જ એ ટોટલ મિકેનિકલ છે. મિકેનિકલ એટલે તમારી પાસે કોઈ ઓપ્શન જ નથી, ઓપ્શન ની સત્તા નથી. બરોબર છે. તમારે ના વિચાર કરવો હોય તોય આવશે. બરોબર. તમે નક્કી કર્યું કે મારે રાત્રે 10 વાગે સુઈ જવું છે, હવે કોઈ વિચાર કરવા નથી, તોય આવશે વિચાર? તો આવશે. એટલે ખ્યાલ આવે છે ને કે એ આપણા હાથનો કંટ્રોલ નથી. બરોબર છે. ના, આપણા હાથમાં નથી, માટે ડિસ્ચાર્જ છે. બરોબર છે. હવે જે વસ્તુ ઉપર આપણે પ્રોસેસ કરીએ છીએ એ ચાર્જ મન છે. થિંકિંગ કરીએ છીએ, પ્રોસેસ. ખ્યાલ આવે ને? આપણી પાસે જે જ્ઞાન દર્શન છે સાયન્ટિફિકલી એને યુઝ કરીએ છીએ, અને સર્કમટાન્સીસમાં સાર કાઢવા પ્રયત્ન કરીએ છીએ, એબસ્ટ્રેક્ટ. એ આપણું ચાર્જ મન છે. બરોબર. પણ કોઈ સંજોગ હોય, સંજોગ હોય ત્યારે આપણે વિચારી ના શકીએ ને. આ બધું વિચારવું હોય આપણે, કોઈ મહેમાન આવ્યા અથવા નોકરી જોબ કરતા હોય તો આપણે વિચારવું હોય તો એ સ્વતંત્રતા ત્યારે નથી આવતી આપણે વિચારવાની કે મારે આ રીતનું કરવું, કારણ કે કોન્સન્ટ્રેશન ત્યાં કરવાનું હોય ને. એટલે જો સમજાવું તમને કે એવું છે કે બે પ્રકારની જાગૃતિની જરૂર છે. વિચારવાની પ્રક્રિયા ક્યારે હોય કે જયારે કોઈ આપણે બાહ્ય ફાઇલ ના હોય ત્યારે. હવે આપણે જયારે બહારના સંજોગો હોય ત્યારે એ સંજોગોની અંદર તો આ પ્રકૃતિ અને સામે વાળી પ્રકૃતિ બેને કુદરતી રચના તરીકે જોવાની, અને હું પણ શુદ્ધાત્મા છું, સામે વાળામાં પણ શુદ્ધાત્મા છે, આ રીતે જોવાનું અને બ્લેમ અને ક્લેમ નહીં કરવાનો. રાઈટ. ખ્યાલ આવ્યું ને? અને જીવતા ભાવમાં ભીખ અને ભય ના લાગવો જોઈએ, કારણ કે કરતા પણ માલિકી ના હોવું જોઈએ. ધેટ્સ ઇટ. ઓકે. અત્યારે એટલા માટે વિચાર નહીં કરી શકતો હોય કારણ કે સંજોગ છે, એમાં એને સંજોગમાં એને વ્યવસ્થિત જોઈને એને નિકાલ કરવાનો એટલા માટે. હા, એટલે સમજાવું તમને. બે ટાઈપના લાઈફમાં બે ટાઈપના સ્ટેજ આવે છે. એક સ્ટેજમાં તમારે પ્રિપેરેશન કરવાનું હોય, બીજા સ્ટેજમાં તમારે એક્ઝામ આપવાની હોય. એક્ઝામ આપતી કે તમે જે પ્રિપેરેશન કર્યું છે ને એને એપ્લાય કરવાનું છે, અને જેવું એક્ઝામ પતી જાય એટલે પાછું પ્રિપેરેશન તૈયાર ફોર ધ નેક્સ્ટ એક્ઝામ. બરાબર. યુ અન્ડરસ્ટેન્ડ પોઈન્ટ? પાછું એને ચિંતન કરવાનું વિજ્ઞાન નું, પાછો સંજોગ આવ્યો તો પાછી એક્ઝામ આપવાની. સમજી ગયો. હા, ઓકે. પણ ચિંતન મનન આપણે સ્વતંત્ર ના કરી શકીએ, પણ એ અમુક સંજોગો આવે ત્યારે જ આપણે એમાં કરી શકીએ. ના, સ્વતંત્ર કરી શકીએ, સ્વતંત્ર કરી શકીએ. એટલે કોઈ ફાઇલ હોય ત્યારે ના કરી શકીએ સ્વામી? તમે સ્વતંત્ર હોય ત્યારે કહો છો કે સ્વતંત્ર ના હોય ત્યારે કહો છો? સ્વતંત્ર આપણે ના હોય ત્યારે, જયારે આપણે એકલા ના હોય, કોઈ ફાઇલ હોય ત્યારે. એટલે કોઈ ઓફિસમાં હોય ત્યારે તો કરી શકીએ ને. હા, એકલા હોય ત્યારે કરી શકીએ. એટલે એના માટે એકલપણું જોઈએ ત્યારે આપણે કરી શકીએ એમ થયું ને, વિચારણા. હા, એટલે પણ એકલપણું માણસને ઘણી બધી વખત તો મળે છે પણ ખબર નથી પડતી ને. આજે તમે ઓફિસમાં ગયા હોય, દુકાન, ઘરની વાતો લઈને જાઓ વિચારોમાં મનમાં, તોય તમને એકલાપણામાં એકલાપણું ના લાગે. અને ઘેર આવી ગયા હોય અને બીજું કોઈ કામ ના હોય તો ઓફિસનું કામ ઘેર લઈને આવો તોય એકલપણું ના લાગે. સમજાયું મને?
because you are busy, mentally you are busy. Right. એકલપણું નથી હોતું એવું નથી. એકલપણું તો આપણી પાસે ઘણું બધું હોય છે વ્યક્તિના વ્યવહાર સિવાયનું, પણ આપણે એ એકલપણાના સંજોગોનો ઉપયોગ પાછો આપણે પાછલા સંજોગોનું એનાલિસિસ કરવામાં અને એમાં ઊંડા ઉતરવામાં લાઈક એન્ડ ડિસલાઈકમાં પડી જતા હોય છે. સમજાય મારી વાત? સમજાય, ક્લિયર થઈ ગયું? થયું ક્લિયર? ઓકે. જય સચ્ચિદાનંદ. સ્વામીજી, આ સવાલ છે ને ગઈકાલે સત્સંગ થયેલો ને એને માટેનો છે. ગઈકાલે બેંગ્લોર ના એક બેને સવારે સવાલ કરેલો કે ઇસ્કોન ના કોઈ મહાત્મા ને એ મળેલા ને એને બાબતમાં એમણે વાત કરેલી, તે માનતા હતા. તો એ બાબતમાં મારે એ કહેવાનું હતું કે મારું થોડું બેકગ્રાઉન્ડ કહું કે હું પહેલા જયારે યંગ હતો ત્યારે મારે એક કોઈ સદગુરુ પાસે ભગવાનનું નામ લીધેલું. તો એ મને નામ બીજા જે ભગવાનમાં માનતો નહોતો એમનું આવ્યું. તો પછી એમણે કીધેલું સવારે ધ્યાન કરજે, તો હું ધ્યાન કરવા બેઠેલો તો મારી ઈચ્છા બહુ નહોતી, મને જો 5 મિનિટમાં ઉઠી જઈશ, પણ પછી બેઠો તો 2 કલાક સુધી બેસી રહેવું પડ્યું. એકદમ ઠંડકને સમજી જવું થઈ ગયું. એ પછી મેં છે ને 25 વર્ષ નામ સ્મરણ સાધના પુષ્કળ કરેલી, પણ એ 25 વર્ષ નામ સ્મરણ સાધના કર્યા પછી ખબર પડેલી કે ચિંતા નથી ઘટતી, રાગદ્વેષ નથી ઘટતા, ગુસ્સો નથી ઘટતો. એટલે જયારે દાદા ભગવાનમાં આવ્યો ત્યારે ખબર પડી કે આ રાગદ્વેષ ઘટે છે, ગુસ્સો ઘટે છે, ચિંતા ઘટી જાય છે. એટલે આવા કોઈ આવે નામ સ્મરણ ને એને માટે ના, તો એને કહી શકાય કે ભાઈ તમારા રાગદ્વેષ ઘટ્યા છે, ગુસ્સો ઘટ્યો, ચિંતા ઘટી છે, એ બધા ફાયદા અહિયાંથી થાય છે. એટલે ખરી ઠંડક અહીંયા મળે છે. એટલે એ મારે કેવું હતું. એટલે આપણે એને બીજી રીતે પ્રેઝન્ટ કરી શકાય કે તમારે કોઈ પણ પ્રકારના સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક પ્રશ્નોનું જો પરમેનન્ટ સોલ્યુશન મેળવવું હોય તો તમારે આધ્યાત્મ વિજ્ઞાન સમજવું પડશે. બરાબર છે. બાકી ક્રિયાકાંડ કરશો, તપ જપ કરશો તો તમને શાંતિ રહેશે, ઠંડક રહેશે, કદાચ થોડા સમય માટે સંસાર ભૂલાઈ પણ જશે, પણ તમારી જે ફંડામેન્ટલ પ્રકૃતિ છે એ ફંડામેન્ટલ પ્રકૃતિની પાછળ રહેલા જે અજ્ઞાનતાને આધારે ઉભા થયેલા રાગદ્વેષ અને કસાયો છે એમાં કોઈ ફેર નહીં પડે. બરાબર છે, બરાબર. જય એ કહી શકીએ આપણે. હા હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પુષ્પન હતા નહાટા. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અવાજ આ રહી સ્વામીજી? આ રહી, આ રહી. સ્વામીજી કોટી કોટી વંદન, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. મેને લોકડાઉન કે બાદ મેં આપકે જો સત્સંગ સુને ઓર સુનકર સમજ કર ચિંતન મનન કિયા ઉપયોગ કરકે એસા લગ રહા હૈ કે હજારો તાલો કી ચાબી, એક હી ચાબી મિલ ગઈ, હજારો તાલો કી મિલ ગઈ, કુદરતી રચના. રચના જો સમજ કર દ્રષ્ટિ મેં ઉપયોગ કરતે હૈ ઉસમે એસા લગ રહા હૈ જૈસે વો સબ પૂરા સમાધાન મિલ ગયા. જી જી. ઓર ઉસ કુદરતી રચના ઉનસે મુક્ત મેં એસા શુદ્ધ આત્મા હું. ઓર જૈસે સમજમાં આ રહા હૈ વૈસે વૈસે અજ્ઞાન કા નાશ હો રહા હૈ. ના મેં કર્તા, ના મેં માલિક હું, અંદર યે ના ભોગતા હું, યે ભાવ રહેતે હૈ અંદર. જૈસે જૈસે મેરે કો દ્રષ્ટિ મેં નાશ હો રહા હૈ, એસે લગ રહા હૈ મેરે કો એસે જૈસે જૈસે નાશ હો રહા હૈ. और ये अज्ञान, अज्ञान और विज्ञान ये अब मेरे को समझ में आने लगा है पूरा. बहुत अच्छा. और कर्मिक मार्ग में थे तब प्रकृति को बदलने की कोशिश की थी, और अक्रम विज्ञान में आए तब प्रकृति में डीप में जाने की कोशिश की. और अब ज्ञान में आए तो आप प्रकृति को टच नहीं करना, बस क्वेश्चन का समाधान मिल गया. बस प्रकृति को टच नहीं करना बोलते सब कुछ क्वेश्चन समाप्त हो गए ऐसे लग रहा है. સત્સંગ સુનકર દિલ ખુશ હો જાતા હૈ, અંદર અંદર યે વિજ્ઞાન એસા મિલા હૈ કે હમ
पूरे यहाँ मोक्ष तक जाने के लिए पूरा रास्ता मिल गया हमारे को, सही ट्रैक मिल गया। और ये डिस्चार्ज प्रतिष्ठित आत्मा, चार्ज प्रतिष्ठित आत्मा और परमात्मा का रोल अब पूरा समझ में आने लगा है स्वामी जी। बहुत अच्छा, बहुत अच्छा। परफेक्ट ऐसा लग रहा है जैसे कोई प्रतिष्ठित आत्मा मेरे को समझ में आने लगा, नहीं तो पहले मेरे को समझ में नहीं आता था। जी जी जी। तो सत्संग सुनकर आपका मेरे को लग रहा है कि पूरे सही ट्रैक पे आ गए। जी जी स्वामी जी, आपका बहुत महान उपकार है। आपके सत्संग में आपकी गंभीरता, आपकी उदारता, आपकी सहनशीलता, सहजता देखने को मिलती है। आप जब तक प्रश्न का समाधान नहीं होता तब तक महात्मा को समझाते रहते हैं, कितना बड़ा उपकार है हमारे ऊपर, बहुत महान उपकार है। अब ऐसा लग रहा है कि हमारा मनुष्य जन्म सार्थक हो गया है बस, नहीं तो हम बीच में ही लटक जाते हैं, नहीं तो ऐसा लग रहा है कि मनुष्य जन्म सार्थक हो गया, सही ट्रैक पर आ गए। बराबर है। और एक सवाल है स्वामी जी, छह तत्व हर अवस्था में छह तत्व है। आपने एक बार एक सत्संग में बोला मूल छह तत्व है, एक सत्संग में बोला था, और वो हर अवस्था में शरीर में मौजूद ही रहते हैं। पर जैसे हम मैं चाहती हूँ अवस्था का, हर अवस्था में मैं छह तत्व का उपयोग करूं तो इजीली आप एक हमें समझाइए। हाँ हाँ, जो छह तत्व तीन प्रकार की मैंने अवस्था बताई थी, ये दुनिया छह तत्व से बनी हुई है। नंबर वन, नंबर टू, ये दुनिया छह तत्व से चलती है। और नंबर थ्री, हमारे मन वचन काया के अंदर भी छह तत्व है। हाँ जी। ये तीन बात समझ में आ गए? हाँ जी। पहली बात, ये दुनिया छह तत्वों से बनी हुई है। दूसरा, ये दुनिया चलती है छह तत्वों से जी। और तीसरा, ये हमारा मन वचन काया है वो भी छह तत्वों से चलता है। हाँ जी। आप समझे ना? हाँ जी, हाँ जी। यानी कहने का मतलब यह है कि पूरी जो ब्रह्मांड की जो सृष्टि है वो छह तत्वों से ही बनी हुई है और छह तत्वों से ही चलती है, और हमारा मनोवचन काया भी छह तत्वों का ही हिस्सा है। तो इसीलिए हर अवस्था स्थूल सूक्ष्म कारण जो भी है सभी कुदरती रचना ही है। अच्छा। और इसीलिए कुदरती रचना को कुदरती रचना के रूप में देखना, इसको आध्यात्म विज्ञान कहते हैं। और वो विज्ञान अगर सिर्फ छह तत्वों से दिखता है तो कहते हैं कि ये आध्यात्म विज्ञान की पराकाष्ठा है, हाई लेवल। उसमें फिर छह तत्व के अलावा कुछ दिखता ही नहीं है, तो फिर राग द्वेष क्रोध मान माया लोभ मेरा तेरा भीख भय जन्म जीवन मृत्यु कोई भी प्रकार की विचारधारा ही समाप्त हो जाती है, क्योंकि सब कुदरती रचना ही है। हम तो फिर एक बच्चे की तरह एक बच्चे की तरह दुनिया को देखते रहते हैं, न कुछ भीख है न कुछ भय है, न कुछ पाना है न कुछ खोना है, न कुछ करना है न कुछ नहीं करना है, जो हो रहा है वो हम देखते रहते हैं छह तत्वों के हिसाब से। तो इसीलिए फिर राग द्वेष होने का, कसाय होने का या कर्म बंध का कोई कारण नहीं बनता है। आप समझे? और उसमें आपको और क्या समझना है? मेरे को ये समझना, अवस्था में हम कैसे उपयोग करें, दो तत्व साथ में, मतलब गति सहायक और स्थिति सहायक साथ में रहता है अवस्था में। बताऊं मैं आपको, जैसे अभी हम सत्संग कर रहे हैं, ठीक है? आपने प्रश्न किया, मैंने उत्तर दिया जी। तो बोलने की जो क्रिया है और वाणी को शेयर करने की क्रिया है, हाथ हिलाने की क्रिया है, आंखों हिलाने की क्रिया है, ये ब्रीदिंग होता है, श्वासोश्वास, ये सब गति सहायक तत्व है। सही। और हम स्थिर बैठे हैं, पांव बिल्कुल नहीं हिलाते, स्थिर बैठे हैं, वो स्थिति सहायक तत्व है। एक अवस्था की बात करता हूं अभी, अवस्था में छह तत्व कैसे है, कैसे काम करते हैं, वो आपको दिखाने की कोशिश करता हूँ, ठीक है? जी जी। तो जब स्थिर बैठे हैं तो वो स्थिति सहायक है, हाथ पांव हिलाते आंखें हिलाते बोलते हैं वो गति सहायक तत्व है जी। ये बॉडी जो बनाया है वो जड़ तत्व का है, ये जड़, ये वाणी का जो पुद्गल है वो भी जड़ तत्व का है।
इसके बाद ये भाषा जो बोलते हैं उसमें समय की मर्यादा है, बिगिनिंग और एंड, इसको कहते हैं समय। समय और ये पूरी प्रक्रिया होती है, वो प्रक्रिया स्पेस के आधार से होती है, यानी स्पेस के ऊपर। आप भी, आपका भी स्पेस है, मेरा भी स्पेस है। स्पेस का मतलब होता है अवकाश, आकाश, समझे? जी जी। बिना आकाश कोई भी मूवमेंट नहीं हो सकती, हम श्वास भी नहीं ले सकते अगर स्पेस नहीं है तो। यस, नहीं है तो, सही बात है। और ये पूरी प्रक्रिया जो हो रही है पांच तत्वों की, वो आत्मा की हाजिरी में हो रही है। आत्मा की हाजिरी में हो रही है। तो छह तत्व आ गए कि नहीं आ गए? छह तत्व तो आ गए, मेरे को बस वही अवस्था में उपयोग कैसे करना, बस ऐसे ही गति सहायक स्थिति सहायक देखना। तो मैंने आपको अभी अवस्था की तो बात क्या, अवस्था का तो एग्जांपल दिया आपको। नहीं नहीं, यही समझना था मेरे को, आपने बताया सही है। हाँ तो समझ में आया कि नहीं आया मैं कहना चाहता हूँ? स्वामी जी आया, स्वामी समझ में आया। तो कोई भी अवस्था छह तत्वों के बिना संभव ही नहीं है। अच्छा, तो अब अपन देखेंगे तब ये अवस्था के रूप में ही देखेंगे? नहीं नहीं, अवस्था के रूप में देखना वो तो बराबर है, मगर अवस्था को अगर तत्व के रूप में देख सकते हैं तो तत्व के रूप में देखो, नहीं देख सकते तो कोई बात नहीं। आपने कुदरती रचना बोल दिया, वो भी छह तत्वों का ही शॉर्ट फॉर्म है। शॉर्ट फॉर्म से बस, जहां तक हमको छह तत्व अलग अलग नहीं दिखा देता है, ऐसी हमारी डेवलपमेंट या क्षमता नहीं है, तो हमको सिंपली कुदरती रचना के रूप में देखो, तो इसमें छह तत्व आ ही गए। स्वामी जी, ये पेड़ पौधे, उनमें मेरे को छह तत्व जल्दी दिखते है। पेड़ जो रहते है ना, उनमें मैं छह तत्व पूरा देख सकती हूँ आराम से। अब ऐसे अवस्था में थोड़ा कम दिख रहा है अभी। पेड़ पौधे में कैसे दिखता है, एग्जांपल आप बताइए। पेड़ पौधे में जैसे कोई ये चेतन है, जड़ है, और ये सहायक, वो स्थिर है तो स्थिति सहायक है, और हवा से हिल रहा है वो गति सहायक है, वो स्पेस पे खड़ा है, और टाइम पे ये खड़ा है इस टाइम पे, मतलब ऐसा। मेरे हाँ बस, तो ये छह तत्व के आपने देख लिया। ऐसे हर व्यक्ति के अंदर भी छह तत्व है। हाँ, हर अवस्था में भी छह तत्व है, और पूरी दुनिया भी छह तत्व से बनी हुई है, तो छह तत्वों के अलावा तो कुछ है ही नहीं दुनिया में। हाँ, ये समझ में आ रहा है, पर मेरे समझ के बराबर। ओके ओके ओके। एक स्वामी जी, स्त्री वेद, पुरुष वेद और नपुंसक वेद, ये जाइए, ये वेद का मतलब होता है भुगतान करना। अच्छा, वेदन। पुरुष है तो पुरुषत्व का वेदन करता है। अच्छा। स्त्री है तो स्त्रीत्व का वेदन करता है, और नपुंसक है वो नपुंसक का वेदन करता है। वेदन का मतलब होता है फील, अनुभूति। अच्छा, अनुभूति। अगर कोई भी पुरुष है तो पुरुषत्व का अनुभव करेगा ही वो, कि मैं पुरुष हूं। अच्छा। कोई भी एंगल से जब कोई लेडीज के साथ बात करेगा तो उसको लगेगा नहीं मैं तो पुरुष हूं, और लेडीज होगी तो उसको अनुभव होगा कि नहीं मैं तो लेडीज हूं, स्त्री हूं। ओके। और नपुंसक को भी होगा नपुंसक का अनुभव, तो कि ये वेदन लेकर आए, स्त्री वेद, पुरुष वेद और नपुंसक वेद, ये कर्मों से वेदन बना हुआ है। अच्छा। हाँ, वेदन का मतलब होता है वेदना, यानी अनुभव करना। अच्छा, अच्छा स्वामी जी, ये निगोद मतलब समूर्छिम जीव को ही बोलेंगे निगोद? वो शास्त्रों की परिभाषा है, हमने उसको सिंपल बोल दिया समूर्छित जीव, ऐसा आपने शास्त्रों में पढ़ा है वो बराबर है, मगर अभी हमको इसमें डिटेल में नहीं जाना है, क्योंकि हम इसमें ज्यादा कुछ नहीं बता सकते है, और लोग इससे कंफ्यूज है, तो इसीलिए मैंने कहा कि ये जो व्यवहार जीव के लोग है उसके बाहर निगोद है। व्यवहार के बाद तो ये अत्ता कहाँ से? ये अत्ता कहाँ से जीव या निगोद का? निगोद में तो परमानेंट है। परमानेंट है क्या? हाँ, जैसे हम कहेंगे गोल्ड कहाँ से आता है तो कहाँ से आएगा? हाँ, वो तो पृथ्वी में से, धरती। तो पृथ्वी में से कहाँ से आया?
परमानेंट हो गया। वो तो क्वारी है, ऐसे वहां निगोद का मतलब होता है आत्मा की बिगिनिंग वहां से होती है, फिर बाद में व्यवहार राशि में आता है। बिगिनिंग वहां से होती है और एंड है जो शुरुआत वहां से, एंड सिद्ध क्षेत्र में, मोक्ष में होता है, सिद्ध क्षेत्र में। हाँ जी जी, जय सच्चिदानंद स्वामी जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। मधुबाला सतारा, जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी जी, जय सच्चिदानंद। थोड़ी आवाज जरा जोर से, तुम्हारी आपकी अनंत कृपा रही हम पे और ऐसे ही बरसाते रहिए कृपा, बहुत उदारता है। मेरा एक सवाल था कि पर्युषण ये परंपरा कहाँ से शुरू हुई? पर्युषण की परंपरा कहाँ से शुरू हुई? हालांकि मेरे को एग्जैक्ट मेरे को नहीं मालूम है, मेरे ख्याल से महावीर के निर्वाण के बाद ही, कुछ समय के बाद हुई होगी, ऐसा मेरे को अप्रोक्सीमेट मालूम है, एग्जैक्ट मालूम नहीं है। तो ये रिलेटिव सत्य है ना? है? रिलेटिव सत्य है? वो तो कोई भी क्रिया तो रिलेटिव सत्य ही होगी ना, सनातन सत्य कैसे होंगे? अच्छा। एक धार्मिक पर्व को एक बनाया गया है ताकि कम से कम लोग साल में 8 दिन तो कम से कम धर्म का पालन करें, तो एक अच्छे अच्छे इंटेंशन से इसको सेट किया गया है। और स्त्री को भी मोक्ष मिल सकता है? क्यों नहीं मिल सकता है, स्त्री में आत्मा नहीं है? हाँ, है पर मुझे लग, फिर वापस तो मोक्ष में आत्मा को जाना है कि स्त्री पुरुष को जाना है? नहीं, ये समझ में मालूम नहीं था ये कुछ भी। नहीं नहीं, मैं क्या करता हूँ, मोक्ष में आत्मा जाता है या स्त्री पुरुष जाता है? आत्मा ही जाता है। तो फिर आत्मा तो स्त्री पुरुष है नहीं? बराबर है, सही है। खोखा कोई भी है, स्त्री पुरुष वो तो खोखा है ना जिसको जला दिया जाता है। तो कोई भी आत्मा जा सकती है? जिसको जिसको जिसके अंदर से अज्ञान खत्म हो जाता है वो मोक्ष में जा सकता है। फिर ये बॉडी कोई भी प्रकार की क्यों ना हो, क्या मतलब है इससे? अच्छा, बस मुझे इतना ही पूछना था। जय सच्चिदानंद स्वामी जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद। यस विनोद भाई, यूएसए। जय सच्चिदानंद स्वामी जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद। एक कविराज का पद की एक लाइन है कि प्रतिबिंब ने मानी साचो, चकली मारे चाचो। इसको थोड़ा डिटेल में समझना था क्योंकि मुझे ऐसे समझ में आता है कि जो आत्मा का जो प्रकाश है उसके अंदर सब कुछ झलकता है, तो मेरे मन वचन काया वो सब झलकता है। ये जो प्रतिबिंब जो है, ये प्रतिबिंब को किस तरह से समझा जाए कि मतलब जो मेरा मन वचन काया है वो तो सब प्रतिबिंबित हो रहा है और जो बाहर की जो वस्तुएं हैं वो भी सब उसके अंदर प्रतिबिंब है, तो वो थोड़ा सा एक क्लैरिटी नहीं है। और दूसरी चीज ये कि भी जो जैसे दर्पण के सामने मैं खड़ा हूँ तो सामने जो प्रतिबिंब दिखता है वो मेरा प्रतिबिंब है, तो यहाँ पर जो प्रतिबिंब है उसका ओरिजिनल कौन सा है, वो किसका प्रतिबिंब हो रहा है? पहले मैं आपको मिरर का एग्जाम्पल क्लैरिफाई कर दूं, फिर बाद में प्रकृति का एग्जाम्पल दे दूं आपको जी। कि मिरर और हम दोनों अलग है, ठीक है जी, और हमारा प्रतिबिंब मिरर में होता है जी, ठीक है जी। तो मिरर को कभी नहीं लगता है कि मेरा प्रतिबिंब है जी, ठीक है, देखने वाले को लगेगा कि ये मेरा प्रतिबिंब है, मगर जिसमें प्रतिबिंब होता है उसको नहीं लगता है कि मेरा प्रतिबिंब है, दिखता है उसमें है मगर उसका है वो मानता नहीं है जी। ऐसे यहां शरीर और आत्मा है जी, शरीर और शरीर की अवस्था का प्रतिबिंबित होना झलकना वो आत्मा के प्रकाश में झलकता है जी, तो झलकता है वो आत्मा है और जो प्रकाशित होता है वो प्रकृति है, ठीक है जी। तो आत्मा नहीं कहता है कि मेरा प्रतिबिंब है जी, यहां मिरर नहीं कहता है, यहां आत्मा नहीं कहता है राइट,
मगर प्रतिष्ठित आत्मा कहता है कि ये मेरा प्रतिबिंब है जी, तो ये इसको अज्ञानता कहा जी। और प्रतिष्ठित आत्मा ने, प्रतिष्ठित आत्मा की दृष्टि आ गई कि मैं तो शुद्धात्मा हूं जी, और ये तो प्रकृति का प्रतिबिंब है जी, उसी को विज्ञान कहते हैं जी। तो जब विज्ञान में जब आपको मालूम होता है कि तो प्रकृति का प्रतिबिंब है और मैं तो शुद्धात्मा हूं, तो फिर प्रतिबिंब कैसा भी क्यों ना हो मेरे को क्या फर्क होता है, क्योंकि व्यवहार में भी आप मिरर के सामने आप कोई भी प्रकार की एक्टिंग करोगे तो मिरर को तो कोई फर्क नहीं होगा जी। मिरर के सामने आप हंसोगे या रड़ोगे मगर मिरर तो इफेक्टलेस है, बराबर है कि नहीं जी। ऐसे यहां आत्मा भी इफेक्टलेस है, प्रकृति जो है वो इफेक्ट वाली है क्योंकि कर्मों की भुगतान का साधन है, मगर आत्मा और प्रकृति के बीच जो प्रतिष्ठित आत्मा है उनके पास जो ज्ञान दर्शन है या तो होना चाहिए, अगर वो नहीं है, सही ज्ञान दर्शन नहीं है, तो फिर वो प्रतिबिंब को सही मानेंगे और वो रिएक्शन करेंगे जी। अगर वो प्रतिबिंब को कुदरती रचना मानेंगे तो नो रिएक्शन, क्योंकि मैं शुद्धात्मा हूं और ये प्रतिबिंब जो दिखता है प्रकृति का वो कुदरती रचना है, तो फिर राग द्वेष या कसाय करने की जरूरत नहीं है। तो प्रतिबिंब को जब सच्चा मानते हैं तभी तो रिएक्शन होता है ना जी, जब प्रतिबिंब को कुदरती रचना माना तो रिएक्शन की जरूरत नहीं है। तो प्रतिबिंब को माने चाचू, चकली मारे चाचू, चाचू मीन्स इट्स अ रिएक्शन, इंटरफेरेंस करना, रिलेटिव में इंटरफेरेंस करना, क्योंकि उनको लगता है कि अंदर भी और चकली दूसरी है मेरे जैसी, तो उसको लाइव लगता है इसलिए वो ऑपोज करते हैं। तो प्रतिबिंब के अंदर पूरा का पूरा जो रिलेटिव है वो प्रतिबिंब हो गया ना। हाँ, इसलिए रिलेटिव है, इसीलिए मैंने उसको कुदरती रचना बताया ना। राइट, तो आप जो रिलेटिव जो कुदरती रचना बता रहे हैं उस कुदरती रचना के अंदर आपने जो पहली आ गया रिलेटिव है और व्यवस्थित दोनों के एक साथ उसके अंदर आ गया ना, वो जब कुदरती रचना देखना है तो वो रिलेटिव है और व्यवस्थित के अधीन होने के कारण वो दोनों आगे उसके अंदर आ गई ना। मगर ये जो रिलेटिव को कुदरती रचना के रूप में देखना वो इम्पोर्टेंट बात है, रिलेटिव रियल को अलग करना वो इम्पोर्टेंट नहीं है, अलग करने के बाद कुदरती रचना के रूप में देखोगे तभी आपको नया सांसारिक चार्जिंग नहीं होगा। सिर्फ रिलेटिव देखकर फिर कुदरती रचना नहीं देखोगे तो फिर वही पजल। ये कुदरती रचना की तरह देखने का मतलब मुझे थोड़ा सा और क्लैरिफाई कीजिए, कैसे उसको कुदरती रचना की तरह देखना है? मैंने कितनी बार समझाया है सत्संग के अंदर जी। समझाने की कोशिश किया है कि जन्म से मौत तक ये मन वचन काया रूपी जो प्रकृति है उनके डिजाइन से लेकर उनका जो हार्ड फॉर्म है वो लेकर उनकी जो हवा पानी खुराक वो भी कुदरत का है और कर्मों की भुगतान के संजोग भी कुदरत देते हैं, लास्ट में श्वास बंद भी कुदरत करते हैं, तो शरीर की डिजाइन और शरीर जो पंच महाभूतों से बना है और हवा पानी खुराक कुदरत देना, अवस्था कुदरत देना, श्वास कुदरत को बंद करना, ये सब कुछ कुदरत तो करता है और पंच महाभूतों का शरीर भी कुदरती का कुदरती रचना है, तो फिर उसको कुदरती रचना के रूप में ना मानने का कोई कारण नहीं है। हमारा तो कोई रोल है ही नहीं, हमारे तो सिर्फ प्रेजेंस है। जैसे सूर्यनारायण की हाजिरी में पूरी दुनिया चलती है, सूर्यनारायण कभी ऐसा नहीं कहता कि मैं बारिश गिराता हूं, मैं आपको गर्मी देता हूं, मैं आपको प्रकाश देता हूं, मेरे आधार से सृष्टि है, ऐसा वो नहीं मानते हैं। हालांकि उनके बिना सृष्टि हो भी नहीं सकती है। ऐसे आत्मा के बिना हमारा जीवन नहीं है, मगर आत्मा कभी ऐसा नहीं कहे कि मेरे बिना आप कुछ नहीं कर सकते हैं। तो कुदरती रचना बोलने से मतलब आप ये बताना चाहते हैं कुदरती रचना
कुदरती रचना बोलने का मतलब मालिक की भाव कर्ता भाव खत्म हो गया, कर्ता भाव नहीं कि मतलब मैं कुछ करने वाला नहीं हूँ, और आपका अस्तित्व भी खत्म हो गया क्योंकि आपका अस्तित्व है ही नहीं, बॉडी भी कुदरत की है जी, बॉडी का अस्तित्व कुदरती है, बॉडी को चलाने वाला कुदरती है, बॉडी को सफरिंग देने वाला कुदरती है, और बॉडी को अंत लाने वाला भी कुदरत है, तो आपका क्या है? कहने का मतलब ये है आपकी बॉडी कुदरती रचना है, ऐसे दुनिया में कोई भी व्यक्ति की प्रकृति कैसी है, कुदरती रचना है, तो कुदरती रचना को कुदरती रचना देखोगे तो राग द्वेष होने की संभावना नहीं है, और मालिक की भाव कर्ता भाव भी नहीं रहेगा, और मैं तो शुद्धात्मा हूं, तो तकलीफ कहां है अपने को? ये जो मैंने पहले प्रश्न पूछा था प्रतिबिंब ने मानी साचो, तो इसका तो मेरी अंडरस्टैंडिंग जैसे बता रहे हैं वैसी कुछ अंडरस्टैंडिंग कुछ लेवल तक है मेरी, कि भी जो है ये जो उस प्रतिबिंब को वास्तविक मानकर वो चकली जो है उस अज्ञान के कारण कि ये रियल है, उसके कारण वो उसके अंदर रिलेटिव के अंदर चली जाती है और उसके अंदर इंटरफेरेंस करती है और नया संसार खड़ी करती है, तो वो जो अज्ञान बीच में से निकल गया तो मैं शुद्धात्मा हूं और मेरी मेरी हाजिरी में ये सब प्रतिबिंबित हो रहा है, झलक रहा है जी। लेकिन इसमें एक प्रश्न ये खड़ा होता है कि भी जैसे ये चित जो होता है, चित हमारा इधर उधर जाता है और फिर जो जो तरह तरह के विषय होते हैं, चाहे वो स्वाद का विषय है, चाहे विषय विकार का है या दृष्टि का विषय है, तो उन विषय के अंदर जब ये मिल जाता है तो फिर उसमें थोड़ी सी क्लैरिटी नहीं रहती है कि भी वो कौन सा पार्ट जाके मिला उसके अंदर और उसमें वो ये कुदरती रचना है उसमें कैसे सेपरेट रहकर, क्योंकि जब उस विषय के अंदर जब वो तल्लीन हो जाता है तब वो जागृति उस समय पर नहीं बन पाती है और उसमें ये कुदरती रचना है और मैं अलग हूं या ये प्रतिबिंब है और मैं इस प्रतिबिंब मेरे अंदर ये झलकता है, तो जागृति उस समय पर नहीं रहती है, तो उसमें कैसे उसको समझ रखना है, कैसे जागृति रखनी है उसकी? देखो, when you go detailing in machinery, you are always in confusion. Okay. But you see machinery as a machinery. But when you involve with the machinery, and you are sufferer from machinery, then you put in a puzzle. मशीनरी अपने आप काम करती है, बिगड़ती भी है, रिपेयर भी होती है, ठीक है, मगर हम मशीनरी में इतना इन्वॉल्व हो जाते हैं जैसे मेरे को हो गया, तो मन वचन काया तो कर्मों की भुगतान का साधन है ही, तो उनको तो भुगतान आएगी, मगर हम क्यों इन्वॉल्व होते हैं? प्रतिष्ठित आत्मा तो सफरर नहीं है, प्रकृति सफरर जरूर है, इसीलिए प्रतिष्ठित आत्मा के पास जो आपने चित की बात बताई, चित का मतलब होता है ज्ञान वत्ता दर्शन, तो ज्ञान अगर ज्ञान और दर्शन अगर हमारा शुद्ध होगा तो अवस्था की असर नहीं होगी। ज्ञान क्या है? मैं शुद्धात्मा हूं, मैं चेतन हूं, मैं अविनाशी हूं और सर्व प्रकार के अनंत शक्तियों वाला हूं, वो मेरा ज्ञान है। और दर्शन कौन सा है? जो भी अवस्था के रूप में दिखता है वो सब कुदरती रचना है। अगर ये ज्ञान दर्शन मेरी दृष्टि में रहेगा, प्रतिष्ठित आत्मा की दृष्टि में रहेगा, तो फिर सफरिंग का कोई प्रॉब्लम नहीं है। अच्छा, आपने बताया कि ज्ञान वाला पार्ट है कि मैं शुद्धात्मा हूं, वो ज्ञान वाला पार्ट है, और एक कुदरती रचना वाला पार्ट दर्शन है। अच्छा, ये मुझे नहीं पता था कि दर्शन कुदरती रचना वाले पार्ट में है और ज्ञान जो है, मेरी समझ था कि ये हमारी साइंटिफिक विजन की डेफिनेशन है। हालांकि शास्त्रों में ज्ञान दर्शन की परिभाषा अलग अलग बताई गई है, इवन तो आप्तवाणी में भी ज्ञान दर्शन की बहुत सारी परिभाषा बताई गई है, मैं उसमें वो मैं डीप में जाना नहीं चाहता हूँ। मैंने सिंपल डेफिनेशन कर दिया, ज्ञान का मतलब हु आई एम, दर्शन का मतलब होता है मेरे अलावा जो कुछ भी है वो कुदरती रचना है, वो कुदरती रचना को कुदरती रचना के रूप में देखना, वही मेरा दर्शन है। तो शुद्ध ज्ञान और शुद्ध दर्शन इज इक्वल टू शुद्ध चारित्र, इट मींस एक्सपीरियंस।
तो वो दोनों मिलकर ही शुद्ध ज्ञान और शुद्ध दर्शन दोनों मिलकर प्रतिष्ठित आत्मा बनेगा, शुद्ध चारित्र बनेगा। प्रतिष्ठित आत्मा तो अनुभूति की बात है, मगर शुद्ध चारित्र बोलते हैं। शुद्ध ज्ञान और शुद्ध दर्शन का अगर आपने कोई भी अवस्था में यूज किया तो इसका रिजल्ट क्या आएगा? शुद्ध चारित्र। शुद्ध चारित्र का मतलब होता है विराग चारित्र, जिसमें राग द्वेष मालिक की भाव कर्ता भाव कसाय नहीं है। ये फिर से बताइए एक बार, लास्ट वाला पार्ट। हाँ, शुद्ध ज्ञान वत्ता शुद्ध दर्शन, ये हमने कोई भी अवस्था में उपयोग किया थ्रू अवर विजन जी, तो उसका रिजल्ट आएगा शुद्ध चारित्र। और शुद्ध चारित्र का मतलब होता है जिसमें राग द्वेष नहीं है, जिसमें क्रोध मान माया लोभ नहीं है, जिसमें कर्तापन मालिकीपन नहीं है, आप समझे ना। तो इस प्रकार के चारित्र का दूसरा नाम है वितराग चारित्र जी। और यही हमारी अनुभूति है, वितराग चारित्र ही तो अनुभूति है। तो ये जब किसी भी इंद्रिय सुख के अंदर जब ये प्रकृति तल्लीन होती है और उसके अंदर उस समय जागृति नहीं रहती है, तो हमारी उसके अंदर जागृति खाली इतनी रहनी चाहिए कि भी जो है ये जो कुछ भी प्रकृति कर रही है ये कुदरती रचना है और मैं उससे अलग हूं, और प्रकृति जो करती है उसको मतलब जो करती है वो होने दें उसको। हाँ, बस वही यही यही हमारी गलती है। प्रकृति कुछ भी करती है, प्रकृति चोरी भी करती है और दान भी देती है, ठीक है, मगर जब चोरी करती है तो हमने लगता है कि हमको ऐसा नहीं करना चाहिए। इट मींस कि यू आर प्रकृति, यू आर नॉट सोल, राइट? यू अंडरस्टैंड माय पॉइंट? राइट, दिस इज नॉट योर ड्यूटी। आप चोरी करो या दान दो, वो प्रकृति का स्वभाव है, आपका स्वभाव है ही नहीं और होगा भी नहीं। Why you involve in a prakriti? Why? अगर आपको पाप पुण्य करना है तो ठीक है कि चोरी करने के लिए क्षमा मांगो, और दान करते हैं तो आनंद से दान लो तो आपको पुण्य मिलेगा, तो वो तो संसार की बात है, नई प्रकृति मिलेगी, मगर ये मुक्ति की बात नहीं है फिर। आप समझे कि नहीं समझे? समझ में आता है, लेकिन वो क्या है कि पहले की चार्जिंग ऐसी, जो पहले की समझ ऐसी बनी हुई है कि भी जो है हमको जो है जो भी इंद्रिय सुख है उसके अंदर ज्यादा इन्वॉल्व नहीं होना चाहिए, इस कारण जब भी ऐसी परिस्थिति बनती है तो उसके अंदर ऐसा खड़ा हो जाता है कि भी जो है ऐसा क्यों हो रहा है और नहीं होना चाहिए, तो उस कारण कंफ्यूजन होता है। तो वही थोड़ा सा क्लैरिफाई करना है कि अल्टीमेटली तो उस वो जो डिस्चार्ज चित है उसको भी शुद्ध होना जो चारित्र की बात जहाँ आती है उसके अंदर वो चित्त की अशुद्धि नहीं रहनी चाहिए, तो वो प्रोसेस फिर कैसे बनेगा? खाली इसको अप्लाई करने से? मेरा कहने का मतलब यही है कि चारित्र की डेफिनेशन आध्यात्म मार्ग में समझ लो और धार्मिक मार्ग में चारित्र की डेफिनेशन अलग है और आध्यात्म मार्ग में चारित्र की डेफिनेशन अलग है। धर्म के मार्ग में चारित्र इसको कहता है जिसका मन वचन काया किसी को दुख नहीं देता है, अच्छा व्यवहार करता है, अच्छी जबान है, अच्छा सोच है, तो इसको अच्छा चारित्र वाला बोला जाता है। यस और नो? यस। और अध्यात्म के मार्ग में शुद्ध चारित्र का मतलब होता है ज्ञान शुद्ध प्लस दर्शन शुद्ध इज इक्वल टू शुद्ध चारित्र। तो शुद्ध चारित्र का मतलब होता है सेपरेशन विदाउट राग एंड द्वेष, विदाउट कसाय and without ownership and doership, without bhikh and bhai, is equal to vidrag charitra. तो ये तो कहने का मतलब होता है कि संसार की परिभाषा या धर्म की परिभाषा वो अलग है और आध्यात्म की परिभाषा अलग है, ये दोनों को समझना पड़ेगा जी, नहीं तो फिर आप कंफ्यूज हो जाओगे। और मैंने पहले भी कहा है कि 98% लोगों के पास प्रकृति के बारे में ही चारित्र की परिभाषा है और वो रहेगी क्योंकि उसी से समाज चलता है। बहुत कम लोग आध्यात्म के मार्ग को समझ सकते हैं, फॉलो कर सकते हैं और अनुभव तक पहुंच सकते हैं, मगर ज्यादातर लोग बाह्य चारित्र को बाह्य वर्तन को
बाह्य ज्ञान दर्शन को ही इम्पोर्टेंट देते हैं और देते रहेंगे, क्योंकि मासो पीपल को सिखाने वाले जो धर्म गुरु है वो यही सिखाते हैं, आपकी सोच अच्छी होनी चाहिए, जबान अच्छी होनी चाहिए, आपका बिहेवियर अच्छा होना चाहिए, तभी आप अच्छे इंसान हो, तभी आप धार्मिक व्यक्ति हो, आप तब जब त्याग पूजा पाठ आरती करोगे तभी आप धार्मिक व्यक्ति हो, और इसी प्रकार से माहौल बनाया गया है। तो आम लोगों के लिए तो यही डेफिनेशन करेक्ट है, मगर अध्यात्म के अंदर अलग है। तो उस डेफिनेशन को छोड़ना पड़ेगा हमको, नहीं अपनी दृष्टि में से निकाल दो, भले वर्तन में रहे, दृष्टि में हमारा कॉन्सेप्ट क्लियर होना चाहिए कि व्हाट इज द ज्ञान, व्हाट इज द दर्शन एंड व्हाट इज द अल्टीमेट चरित्र, दैट्स इट। व्यवहार में जो भी है, कोई कहेंगे आरती करो तो करने का है, कोई को उपवास करो तो करने का है, कोई को माला गिनो तो गिनने का है, कोई बात नहीं हमको, ये प्रकृति की बात है। मगर मेरे दृष्टि में जो ज्ञान दर्शन चरित्र है, इससे प्रकृति की कोई भी क्रिया से कोई मतलब नहीं है। समझ में आया? तो प्रकृति तो भले करती रहेगी, जो भी उसका व्यवहार है, अच्छा है बुरा है जो भी है। तो मैंने कहा ना कि ये आध्यात्म विज्ञान इतना हाई लेवल का है, मगर इतना सिंपल भाषा में इस कलयुग में जो आपको मिला है वो इसको कहेंगे कि ये इम्पॉसिबल बात है। क्या है ऐसा विज्ञान कलयुग में ज्यादातर होता ही नहीं है, और प्रकट करने वाले व्यक्ति को भी सुनने वाले व्यक्ति भी नहीं होते हैं, तो बाद में उनको भी रिचुअल्स देना पड़ता है, यानी विज्ञान को फिर धर्म के मार्ग में ट्रांसफर करना ही पड़ता है, क्योंकि लोग नहीं समझ पाते। मगर मैं अभी तक जीवन में ऐसा संजोग लेकर आया हूं कि कोई भी संजोग आए मगर मैं विज्ञान से नीचे जाना नहीं चाहता हूं। दुनिया को स्वीकारना है नहीं स्वीकारना है वो उनकी मर्जी है। राम और कृष्ण ने अपने जीवन में पूरी लाइफ में 25 व्यक्तियों के सामने कभी प्रवचन नहीं किया था, उपदेश नहीं दिया था, वो उसका उदय कर्म था, मगर उन्होंने कभी क्रियाकांड को तो पुरुषार्थ नहीं माना, नहीं कहा उन्होंने। जब भी उसको संजोग मिला तो उन्होंने विज्ञान की ही बात कही। कृष्ण भगवान ने गीता में भी विज्ञान की ही बात कही जी। तो इसीलिए समर्थ पुरुष जो होते हैं विज्ञान के अलावा कुछ बात नहीं करते हैं, दे ट्राई टू गाइड द पीपल नॉट मिस गाइड द पीपल। कितने लोग मानते हैं, कितने लोग समझते हैं, कितने लोग सुनते हैं वो इंपॉर्टेंट नहीं है, क्योंकि वो कुदरती रचना है। मगर मेरे को सनातन सत्य के अलावा कुछ भी बताना नहीं है, ये तो निश्चय मेरा होना चाहिए एज अ अनुभवी पुरुष। अगर दुनिया के धर्मगुरु भी यही बताएंगे, मैं भी यही बताऊंगा, तो फिर फर्क क्या रहेगा? आप समझे कि नहीं समझे? जी बिल्कुल ठीक बात है। दुनिया के धर्मगुरु भी क्रियाकांड को पुरुषार्थ कहेंगे, मैं भी क्रियाकांड को पुरुषार्थ कहूंगा, तो फिर विज्ञान और धर्म में अंतर क्या रहेगा? जी आप समझे ना? जी तो इसीलिए मैं दोनों को मिक्स करना नहीं चाहता हूं। जी तो इसीलिए मैंने विज्ञान को अभी तक जिंदा रखा है और आगे भी जिंदा रखूंगा। कितने लोग मानते हैं, कितने लोग सुनते हैं, कितने लोग स्वीकार करते हैं, ये मेरा सब्जेक्ट नहीं है, मगर मैं विज्ञान को ऐसा देना चाहता हूं ताकि हजारों साल तक लोग, अगर आध्यात्म के मार्ग में आगे बढ़ना है तो ये विज्ञान के आधार से ही वो आगे बढ़े, जिसमें कोई गोल गोल बात नहीं है, इनमें शाश्वत सत्य है, व्यवहार सत्य की बात नहीं है। तो ये मेरा मिशन है, ताकि मैं भी क्रिया की बात कर सकता हूं, क्योंकि बड़ी बात नहीं है। और मैंने अपने सत्संग में बहुत बार कहा है, मैं इस दुनिया में सभी व्यक्तियों को मैं खुश करने के लिए नहीं आया हूं, ना खुश नहीं होता है, इतना ही मैं देखता हूं। मेरा काम आपको गाइड करना है, आपको गाइड होना कि नहीं है वो आपका सब्जेक्ट है, मगर मैं अपनी जान बुझ के किसी को मिस गाइड नहीं करूंगा। किसी को गाइडेंस नहीं लेना है, किसी को मिस गाइड होना है तो वो उनकी मर्जी है, मैं उसमें बाधा डालने वाला नहीं हूं, मगर मैं हमेशा गाइड ही करूंगा।
क्या है कि जो ज्ञान लिए तो काफी साल हो गए हैं, ऑलमोस्ट 20 इयर्स हो गए हैं, तो आप जो बात बता रहे हैं अंदर से तो समझ मेरी वैसी ही बनती है कि भाई जो है उस बेसिस के ऊपर ही जो भी प्रकृति में परिवर्तन आएगा नहीं आएगा उसी बेसिस पर होना चाहिए, लेकिन वो फाउंडेशन वहीं पर होना चाहिए। लेकिन वो फिर प्रकृति की बात सुनते हैं तो उससे कंफ्यूजन क्रिएट हो जाता है माइंड में कि भी क्या करना है क्या नहीं करना है। तो ये आपके सत्संग सुनकर क्लैरिफिकेशन क्लैरिटी आती है उससे, और थोड़ा सा इसको भी और अप्लाई करने का है, और प्रश्न और भी है तो बाद में जब मौका मिलेगा तो और पूछेंगे तो। लेकिन आपकी सत्संग से काफी क्लैरिटी आती है डेफिनेटली। नहीं ये तो मेरा कहने का मतलब ये तो विज्ञान है, साइंस, अल्टीमेट साइंस है जी, एंड इट इज अनकंपेरेबल, अनकंपेरेबल। और दूसरी बात ये है कि आपने एक ही शब्द को समझना है, व्हेन इट इज फॉर्मेट देयर इज नो साइंस, वो मैंने पहले बता दिया है, फॉर्मेट फॉर्मेट फॉर्मेट। ऑल द रिलीजन ऑफ द वर्ल्ड, ऑल द रिलीजन ऑफ द वर्ल्ड इज फॉलो द फॉर्मेट, दैट्स इट। And in science, there is no format. So, ये fundamental difference है। Right. अगर ये बात को समझ में आ जाएगी तो आपको मालूम हो जाएगा कि ये धर्म और विज्ञान के बीच, आध्यात्म विज्ञान और धर्म के बीच क्या अंतर है, वो आपको समझ में आ जाएगा। तो विज्ञान में फॉर्मेट नहीं होता है और फॉर्मेट में विज्ञान नहीं होता है, क्योंकि फॉर्मेट में आपको फॉलो करना है विद बिलीव। आपको एक गौर को मानना है, एक गुरु को मानना है, एक मंदिर को मानना है, एक मंत्र को मानना है, रिचुअल्स को मानना है, शास्त्रों को मानना है, गुरु शिष्य को मानना है, संस्था को मानना है, इट इज बी कॉल्ड ए फॉर्मेट। नहीं उस सब में मेरा कोई ऐसा नहीं है कि जो किसी धर्म को मानना है उसमें मेरा कोई ऐसा नहीं है, वो खाली अपनी प्रकृति के अंदर ही जब होता है, खास करके जो इंद्रिय सुख के अंदर जो होता है उसमें मुझे जाके थोड़ा कंफ्यूजन हो जाता है कि प्रकृति इसके अंदर लगी हुई है तो उसमें से कैसे निकला जाए, that is the only place where I get stuck। नहीं आप अलग तो रहते हैं मगर आपकी जागृति अलग रहने का, अलग होने का एहसास नहीं करवाती है। आप देखो आप कोई भी काम जब प्रकृति गलत करती है इसको जानने वाला कौन है, कौन जानने वाला है, वो तो आत्मा के प्रकाश में झलकता है। आत्मा के प्रकाश में झलकता है मगर मैंने प्रश्न किया जानने वाला कौन है, वो मैंने प्रश्न किया। जानने वाला तो बीच में एक पार्ट है कि भी जो ऐसा मानता है, जब वो ऐसा मानता है कि भी ऐसा मुझे नहीं करना चाहिए, तो वो जब तक मान्यता है तो उस मान्यता के सामने ही दूसरी मान्यता अवेयरनेस आती है कि भी ऐसा हो गया है। वही मान्यता प्रतिष्ठित आत्मा में है और इसीलिए वही प्रतिष्ठित आत्मा को उस समय ये जागृति होना चाहिए कि ये कुदरती रचना है, दैट्स इट। जी जी तो आप अलग तो है ही, इसमें कुछ करने की बात तो आई नहीं। जी जब राम ने रावण के साथ युद्ध किया तो ऐसा तो नहीं किया कि मेरे को युद्ध नहीं करना है क्योंकि हिंसा होगी लाखों लोग मर जाएंगे, नहीं हमको अलग रहना है, हमको प्रकृति को टच नहीं करना है जी। और आप धर्म की बात करोगे तो आपको प्रकृति को टच करना होगा, ऐसा नहीं करना है, ऐसा नहीं करना है, ऐसा नहीं करना है, ऐसा ही करना चाहिए, ऐसा आपको बताते हैं। तो यू आर इन्वॉल्व इन प्रकृति, और आध्यात्म मार्ग में यू आर सेपरेट देन प्रकृति। और हम जुड़ जाते हैं तो बिलीफ से जुड़ जाते हैं। आज आप कहोगे कि मेरी वाइफ है, इट मीन्स कि आप और वाइफ दोनों अलग हैं, मगर आपके दोनों के बीच वेल्डिंग क्या है, बिलीफ। बिलीफ अगर बिलीफ नहीं है तो दोनों व्यक्ति अलग है, यस और नो जी। तो यही रॉन्ग बिलीफ को तो फ्रैक्चर करना है, यही रॉन्ग बिलीफ को तो डिमोलिश करना है, तो जो हेल्प ऑफ राइट बिलीफ। तो वो जो बीच में जो पहले मैंने बताया था कि जो प्रतिबिंब को जो सच्चा माना, तो सच्चा मानने वाला वही रॉन्ग बिलीफ है, उसी को उसी को निकालने का है। तो जो मान्यता वाला पार्ट है कि ये सच्चा है उसमें से निकलना है। हाँ तो जो बिलीफ है उसको चेंज करना है, बिहेवियर को चेंज नहीं करना है और कर सकते भी नहीं है। राइट right।
मगर धर्म का मतलब बिहेवियर को चेंज करना, लेकिन उसमें और अध्यात्म का मतलब दृष्टि को बदलना। लेकिन मुझे लगता है कि उसे चेंज ऑटोमेटिकली आएगा अगर वो अवेयरनेस रहती है कि भाई जो ये सच्चा नहीं है, तो वो उसको प्रतिबिंब को सच्चा मानकर उसमें चोंच मारती रहती है, तो वो चोंच मारना बंद हो जाएगा अगर उसको सच्चा नहीं मानेगा। वही तो मैंने कहा ना कि इट्स रिक्वायर्ड द प्रैक्टिस एंड प्रैक्टिस एंड प्रैक्टिस। जी वही तो मैंने कहा, आपकी बात सही है कि धीरे धीरे आएगा, 100% आएगा। आपको सिर्फ जागृत रहना है कि हु इज आई एम एंड अदर देन आई एम, इसका कंट्रोलर कौन है, दैट्स इट। यही विजन रखोगे हर अवस्था में तो अपने आप वो विजन काम करता ही रहेगा। और इसीलिए कहते विज्ञान स्वयं क्रियाकारी होता है और ज्ञान में करना पड़ता है। ज्ञान का मतलब डूअरशिप, साइंस का मतलब होता है सेपरेशन। तो डूअरशिप का मतलब होता है ज्ञान और सेपरेशन का मतलब होता है विज्ञान। ये दोनों को फंडामेंटली हमको समझना पड़ेगा, गोल गोल नहीं चलेगा। अच्छा, ज्ञान डूअरशिप है, मुझे तो और क्या है, आपको ये करना है ये नहीं करना है वही तो ज्ञान है। ये खाना है नहीं खाना है, ये करना है ये नहीं करना है, यही तो ज्ञान है। आप इसको मानना है, राम को मानना है, कृष्ण को नहीं मानना है, महावीर को मानना नहीं है, ये करना है वो करना है, यही तो ज्ञान है। आप ज्ञान किसको कहोगे? मुझे तो ऐसी समझते कि जब हमको ज्ञान मिला तो दादा ने बताया कि जो आप, मैं शुद्धात्मा हूँ और ये शुद्धात्मा की प्रॉपर्टीज ये है और ये अकर्ता वाला पार्ट है, तो वो ज्ञान है। नहीं नहीं, आप समझे नहीं। मेरा कहने का मतलब ये कि क्रमिक मार्ग में क्रिया को ही ज्ञान मानते हैं, उसकी बात करता हूँ। जी, क्रमिक मार्ग, ठीक। अध्यात्म मार्ग में दृष्टि को ही ज्ञान, ज्ञान नहीं विज्ञान मानते हैं, विज्ञान मानते हैं। हाँ, ज्ञान का मतलब ही डूअरशिप है। मैं रिलेटिव सत्य की बात करता हूँ, रिलेटिव सत्य। और विज्ञान का मतलब होता है सेपरेशन। आप कहोगे मेरे को ज्ञान चाहिए, मैं ज्ञान दर्शन की बात नहीं करता हूँ। लौकिक भाषा में लोग ज्ञान शब्द का जो प्रयोग करता है, ज्ञान और अज्ञान का, मैं उसकी बात करता हूँ। अभी मैं आत्मा का ज्ञान और दर्शन की बात नहीं करता हूँ, ज्ञान और अज्ञान की बात का, ज्ञान की बात करता हूँ। तो दुनिया में जिसको ज्ञान बोलता है, कनेक्टेड विद योर गुड एक्टिविटीज, थॉट, स्पीच एंड एक्शन, इसको ज्ञान कहते हैं। और अज्ञान का मतलब होता है बैड बिहेवियर, बैड स्पीच एंड बैड थॉट्स, इसको अज्ञान कहते हैं। तो ये ज्ञान और अज्ञान की परिभाषा दुनिया में यही है। और मैंने कहा अगर विज्ञान की बात है तो ज्ञान अज्ञान वो रिलेटिव सत्य हो गया, सेपरेशन इज अ साइंस। फिर इसमें रिलेटिव सत्य नहीं आएगा, ज्ञान भी नहीं आएगा, अज्ञान भी नहीं आएगा, दोनों रिलेटिव सत्य हो गया। इट्स अ व्यू पॉइंट। आपके लिए जो ज्ञान है दूसरे के लिए अज्ञान है, आपके लिए अज्ञान है दूसरे के लिए ज्ञान है, सबका अपना अपना व्यू पॉइंट। आपके लिए राम भगवान ज्ञान है, दूसरे के लिए अज्ञान कृष्ण भगवान ज्ञान है, तीसरे के लिए महावीर ज्ञान है। सबका ज्ञान अलग अलग है और फॉलो अप भी अलग अलग है। तो विज्ञान अलग अलग नहीं हो सकता है, एक ही हो सकता है, इट्स अ यूनिवर्सल ट्रूथ। तो इसीलिए मैंने कहा ज्ञान इज अ रिलेटिव व्यू पॉइंट और दुनिया उसमें कंफ्यूज है। एंड देयर इज नो परमानेंट सॉल्यूशन इन ज्ञान। परमानेंट सॉल्यूशन ओनली द स्पिरिचुअल साइंस में है, जो कुदरती कानून के ऊपर आधारित है, क्योंकि व्यक्ति धर्म संप्रदाय के ऊपर आधारित नहीं है। जी, ओके ओके, जय सच्चिदानंद, जय सच्चिदानंद। यस, रमेश भाई टोड़िया। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद, जय सच्चिदानंद। यस यस, आपने हमें, આપણે હમણાં સત્સંગ ચાલુ થયો ત્યારે આપણે કીધું પર્યુષણ પર્વ માં એક ટક જમજો એવું, એટલે એનો ફાયદો શું થાય છે આધ્યાત્મિક રીતે અને વૈજ્ઞાનિક? ફાયદો એ થાય કે તમને 8 દિવસ જાણે આપણે આ સંસાર થી મુક્ત થઈ ગયા છે એવો અનુભવ થાય। 8 દિવસ જો તમે એક ચિત્તે આ સત્સંગ સાંભળ્યા કરો સવાર સાંજ, અને એની જાગૃતિ રાખો, અને બીજી કોઈ બાબતમાં
અનનેસેસરી ઇન્વોલ્વ ના થાવ, જ્યાં સુધી ઇમ્પોર્ટન્ટ હોય કમ્પલસરી હોય ફરજિયાત હોય તો ઇન્વોલ્વ થવું, નહીતર ઇન્વોલ્વ થવું નહીં. એમને કહેવાનું કે 8 દિવસ મને જરા પ્લીઝ, સામાન્ય રીતે 8 દિવસમાં જો કોઈ કમ્પલસરી ના હોય તો મને ડિસ્ટર્બ ના કરશો, તમે તમારી રીતે જે કરવું હોય તે બધું કરજો તમે ઇમરજન્સી સિવાય. એટલે તો આપણને આ આ એકાગ્રતાથી સત્સંગ સાંભળ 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 સવાર સાંજ કરશો, રાતે પણ તમને ચિત્તમાં આ જ વિજ્ઞાન રહ્યા કરશે. પાછું સવારે ઉઠો ને આ વિજ્ઞાન, પાછો સત્સંગ, પાછું બપોરે આરામ કરો ત્યારે પાછું આ જ વિજ્ઞાન, પાછું સાંજે સત્સંગ સાંભળો, પાછું રાતે સુઈ જાઓ ત્યારે આ જ વિજ્ઞાન. એટલે તમે 8 દિવસ વિજ્ઞાનમય થઈ જશો. એટલે એટલી મોટી તમને પ્રેક્ટિસ મળી જશે કે એની અસર પછી તમારી તમારી જાગૃતિને ઘણા સમય સુધી ઓટોમેટિક અસર કરશે. ઓટોમેટિક. જય સચિદાનંદ. જય સચિદાનંદ. યસ નેક્સ્ટ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. બોલો બોલો બોલો. ઘણું તો ક્લિયર થઈ ગયું. આ એક કવિરાજનું પદ છે કે અહીંના પરમાણુ ખરી પડશે પુદ્ગલને આત્મા ભિન્ને, તો એમાં કયા પરમાણુ ખરી પડશે એ કીધું, અને 6 તત્વો છૂટા થઈ જશે, દુનિયા તો ચલતી રહેશે. આ વિઝનમાં વિઝનની વાત કરી છે. બરાબર. એટલે તમને તમને જયારે જ્ઞાનની જાગૃતિ ટોપ ઉપર રહેશે ત્યારે બધી અવસ્થામાં 6 તત્વો છૂટા દેખાશે અને પ્રકૃતિ અને આત્મા બંને ભિન્નતાની અનુભૂતિ થશે, અને છતાંય તમારું જયારે અસ્તિત્વ પ્રાકૃતિક ખલાસ થશે અને તમે જયારે આ સંસારથી મુક્ત થશો તો દુનિયા તો ચાલવાની જ છે. બરાબર. એ 6 તત્વો ત્યારે છૂટા થઈ જશે, એટલે આ પ્રકૃતિની વાત કરી છે. ઉત્કલ કે છૂટું થઈ જશે. આપણી દ્રષ્ટિમાં 6 તત્વો છૂટા દેખાય, ઇટ મીન્સ કોઈ પણ પ્રકારનું સર્જન ના થાય, કોઈ પણ પ્રકારનું અજ્ઞાનનું અસ્તિત્વ ના રહે, કોઈ પણ પ્રકારના કર્મ ના બંધાય, બાંધેલા કર્મો ધીમે ધીમે ખરી પડે અને બધા કર્મો સમાપ્ત થાય, એટલે આત્મા મોક્ષમાં જાય. બરાબર. એટલે ઘણું તો ક્લિયર થઈ ગયું તું કે પુદ્ગલ ને આત્મા ભિન્ન નહીં, જોડે કુદરતી રચના જોવાની. તમે એકલું ખાલી પ્રકૃતિ જુદો છું બોલવાથી પ્રકૃતિથી જુદા નહીં રહી શકાય તમારાથી. બરાબર. બરાબર. હું મન વચન કયાથી તદ્દન જુદો એવું શુદ્ધાત્મા છું એ જવાબ સાચો છે, પણ એ દ્રષ્ટિમાં તમને છૂટા પણ નહીં રહે, કારણ કે દેહાદ્યાસ છે, માલિકી પણ છે, કરતા પણ છે, મારા માટે અને બીજા માટે પણ, તો પછી છૂટાપણું કેવી રીતે રહેશે? બરાબર. અને છૂટાપણું રહે તોય દર્શનમાં કુદરતી રચના કે 6 તત્વો જોઈએ તો જ પરમાણુ ખરી પડશે, નહીં તો પરમાણુ ખરશે નહીં. એ નિર્જરાની વાત કરી, પરમાણુ ખરશે. બરાબર. એ જે એ નિર્જરાની વાત કરી. સંપૂર્ણ. બરાબર. હા, એટલે આ વિજ્ઞાન સમજ્યા વગર નિવેડો આવી શકે એવો છે જ નહીં. ધેર ઇઝ નો એની અધર વે. ના, આજે તો બહુ જ સરસ, બહુ સરસ. જે આ ચકલી ચાચુ મારશે એનું પણ, અને આ પુદ્ગલ ને આત્મા ભિન્ન પણ જોડે કુદરતી રચના, જ્ઞાન અને દર્શન બંને સાથે હાજર રહે દ્રષ્ટિમાં, એ બહુ જ સરસ સમજણ ક્લિયર થઈ. જય સચિદાનંદ. ઓકે. જય સચિદાનંદ. આપણે કવિરાજનું એક પદ મૂકો. સ્વામીજી, જય સચિદાનંદ. સ્વામીજી, આ જળ તત્વ રૂપી થાય છે, એની બધા જળ તત્વ ભેગા થવાથી અવસ્થા થાય છે, તો આપણે દર્શનમાં જળ તત્વ પોતાનો સ્વભાવ એટલે પોતાનું દ્રવ્ય ગુણ ને એના પર્યાય ના હોય, પણ એનું દ્રવ્ય અને ગુણ હોય પોતાના, દ્રવ્ય ગુણ ની અવસ્થા, દ્રવ્ય ગુણ ની અવસ્થા બને પછી, તો જળ તત્વ દ્રવ્યતી ને ગુણથી આખા બ્રહ્માંડના જળ તત્વ સરખા જ છે,
તો પછી હું લોખંડ ને જોઉં છું, સોના ને જોઉં છું, બધા ફ્રૂટ વેજીટેબલ જુદા જુદા જોઉં છું, પછી વાયુ અગ્નિ જળ આકાશ એમાં પણ જળ તત્વ, તમે કહો વાણીમાં પણ જળ તત્વ હોય, તો પછી મારે દર્શનમાં હવે મારા વિઝનમાં જે જળ તત્વ બધા જળ તત્વ ભેગા થાય છે પછી જુદી જુદી અવસ્થા બને છે, તો પછી એમાં શું કઈ રીતના ત્યાં સાયન્ટિફિક વિઝન હોય? હા, એટલે જળ તત્વ તરીકે એની વેલ્યુ નથી હોતી જગતમાં, જળ તત્વની અવસ્થાને કારણે જ એની વેલ્યુ છે. આ જગતમાં જળ તત્વની વેલ્યુ સીધી નથી, પણ જળ તત્વની અવસ્થા રૂપે વેલ્યુ છે. કેમ કે કોઈ પણ વસ્તુ ખાઈએ છે તો એ જળ જ છે, પણ અવસ્થા છે માટે એની વેલ્યુ છે. કોઈ પણ ધાતુ એ જળ જ છે, પણ અવસ્થા રૂપે એની વેલ્યુ છે. અવસ્થાનો મતલબ થાય કે એનું રૂપાંતર, જળ તત્વનું અવસ્થામાં રૂપાંતર. આ ગોલ્ડ છે, સિલ્વર છે, ડાયમંડ છે, એ બધું જળ તત્વની અવસ્થાનું રૂપાંતર છે. અને રૂપાંતરને કારણે જ આ જગતની અંદર લોકોને મોહ થાય છે, અને મોહના પછી બે પ્રકાર થાય છે, રાગ અને દ્વેષ. તો જળ તત્વનો સ્વભાવ, તમે આપણે એવી વાત થઈ કે જળ તત્વમાં આકાશ તત્વ ના હોય, એટલું બધું મેટલ છે, એમાં કઈ વેકન્સી નથી, તો પછી બધા જળ તત્વ ભેગા થાય અવસ્થા બને છે દર્શનમાં સમજાય છે, પણ તો પછી એ અવસ્થામાં પછી કોઈ લિક્વિડ ફોર્મમાં હોય, કોઈ મેટલમાં હોય, કોઈ દાખલા તરીકે ડાયમંડ છે, એમાં આ ઓછી ઓછી જગ્યા હોય, આકાશ તત્વ ઓછું હોય, સફરજન છે એમાં વધારે આકાશ તત્વ છે, પછી બીજું કોઈ ફ્રૂટ હોય એમાં આકાશ તત્વ ઓછું હોય, પાણીમાં વધારે હોય, હાડકામાં ઓછું હોય, કે લોહીમાં આકાશ તત્વ હોય, એટલે એ પણ સમજાય છે, પણ જળ તત્વ પાછું ઓલા ચારે રૂપી નથી, ગતિ સહાય, સ્થિતિ સહાય, સમય તત્વ, આકાશ તત્વ, રોલ છે એનો અનુભવ થાય છે. તો આની તો કેટલા બધા ફેઝિસ છે, તો પછી આમ બધું સમજવાનો, આમ જળ તત્વનું દ્રવ્ય સમજાય આપણને કે આવું જ છે, પણ બધા આકર્ષણ થી બધા ભેગું રહેવું, દાખલા તરીકે કે આખી પૃથ્વી છે એ ભેગી ને ભેગી જ રહે આકર્ષણ થી, તો એમાં પછી પોતાનો આકર્ષણ નો પણ સ્વભાવ છે. હા, એટલે આ જગતની અંદર જે જળ તત્વની જે અવસ્થાઓ છે, એ અવસ્થાની અંદર જગત મોહ પામ્યું છે, અને એના આધારે એને રાગ દ્વેષ થાય છે. દાખલા તરીકે આપણું આ શરીર જળ તત્વનું બન્યું છે, એમાં પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ ને આકાશ છે, પણ અવસ્થા રૂપે થયું તો રાગ દ્વેષ થાય, પછી રાગ થઈ જાય તો રાગ દ્વેષ ના થાય. હા, એટલું સમજાય છે કે માન્યતા વાળો ડિસ્ચાર્જ ભાગમાં માન્યતા, અને મિકેનિકલ ફેક્ટરી આખી પાંચ ઇન્દ્રિયો અને આખું મશીનરી આખી જળ તત્વની જ બનેલી છે, ખાલી પાછળ માન્યતા કામ કરે છે. તો સ્વામીજી, જળ તત્વનું હવે જળ તત્વ જ કુદરતી રચના છે, બાકી ચાર તત્વ તો સહાયક જ છે, પણ કેટલા ફેઝિસ વાળા જળ તત્વો છે, કેટલા બધા અનબિલીવ ન ગણી, એટલે બધી જગ્યાએ આપણે પાછા રાગ દ્વેષ થી એમાં મોહ ઉભો થાય છે, એટલે તો બધી જગ્યાએ. એટલે કુદરતનું કેવું એવું છે કે આ જગત સાયકલમાં ફસાયું છે, ઓટો સાયકલમાં. શેમાં ફસાઈ ગયું છે? ઓટો સાયકલમાં. ઓટો સાયકલ એટલે શું કે ફર્યા જ કરે છે, એમાં માણસ બચારો પોતે ફર્યા કરે છે, કારણ કે એને ફરતી વસ્તુ દેખાતી નથી, એને તો ફરતી વસ્તુ અવસ્થા રૂપે દેખાય છે, એ ભૂલ છે એની. આજે આપણે કુદરતે બનાવેલી વનસ્પતિ ખાઈએ, એ ખાધા પછી એનો અમુક સાર શરીર મારે, બાકી લેટ્રિન રૂપે પાછું નીકળી જાય, એ લેટ્રિન નું પછી ખાતર બને, પાછી એની વનસ્પતિ બને, પાછી ખાવાની, પાછી નીકળી જાય, આવું ચાલ્યા કરે. જે શરીરમાં બચે એના આધારે આ શરીરનું તંત્ર ચાલ્યા કરે, પાછું એ શરીરને છેલ્લે 60-70-80 વર્ષે પાછું બાળી નાખવાનું, પાછું રાગ થાય એમાંથી.
એટલે આ બધું સાયકલો ચાલ્યા જ કરે છે, એમાં માણસને ખબર નથી પડતી કે આ ઓટો મોડ થી ચાલતી સાયકલ છે એમાં મોહ શેનો છે. તો કે મોહ એટલા માટે છે કે અવસ્થામાં સ્ટક થઈ ગયો. જો આખી સાયકલ જોઈ જાય તો ખબર પડી જાય કે મોહ કરવા જેવું છે જ નહીં. ભાઈ મને બાપાએ જમીન આપી, 50 વીઘા જમીન આપી બાપાએ, ભાઈ તરીકે 200 વીઘા હતા અને 4 ભાઈઓ હતા, 50-50 વીઘા જમીન આપી બાપાએ મને આપી. મને આપી ત્યારે મને એવું લાગ્યું કે મને જમીન મળી, જમીન તો એની જગ્યાએ છે, પેલા બાપા નામની હતી, એના પેલા દાદા નામની હતી, એના પેલા બીજાના નામે હતી, હવે આજે મારા નામે થઈ ગઈ, કાલે ત્રીજા નામે થશે, પરંતુ ચોથા નામે થશે. પણ આ સમજાતું નથી ને આપણને, આપણે તો અવસ્થાને જોઈએ છે, મારા નામે થઈ આ જ અવસ્થા. બસ અવસ્થા એક લેબોરેટરીની પ્રોસેસ છે અને એમાં હું અજ્ઞાનતાથી એને એમાં અજ્ઞાન અને અવસ્થાની જે અવસ્થા છે લેબોરેટરીની પ્રોસેસમાં જે અવસ્થા છે એની પાછળ માન્યતા છે, કુદરતની રચના પ્રમાણે કામ કરે છે. હું ભળી જાઉં છું, બરાબર છે, હું ઇન્વોલ્વ થઈ જાઉં છું એટલે ત્યાંથી પછી નવા કોચ પડે છે. બસ એટલે જેને આ જગતની ફરતી સાયકલ દેખાય એને ધીમે ધીમે મોહ ના થાય, પણ જેને સાયકલની અવસ્થા દેખાય એને અવશ્ય મોહ થાય. તો આ જે અવસ્થાના જુદા જુદા કોઈ પણ ફેઝિસ મને દેખાય તેને કુદરતી રચના જોઈને વિનાશી જોઈ નાખું, જળ પરમાણુ છે. કુદરતી રચના એટલે આ ફરતી સાયકલનો એક ભાગ, પાછી બીજો ભાગ, ત્રીજો ભાગ, એમ કરતા કરતા ચાલ્યા જ કરે. સ્વામીજી કેટલા બધા 5 ઇન્દ્રિયોની કનેક્ટિંગ, સુગંધ કેટલા પ્રકારની આવે, સ્વાદ કેટલા પ્રકારના આવે, અવાજ સ્પંદનો, અવાજના સ્પંદનો ન ગણી શકાય એટલા, કેમેરાના પિક્ચર, આંખનો કેમેરો છે તો ન ગણી શકાય એટલી એટલી માન્યતાની માન્યતા સાથે 5 ઇન્દ્રિયો કામ કરે છે. બધામાં રૂપી બધી જગ્યાએ જડ તત્વો જ છે, તો પછી બધી જગ્યાએ મારે ચોકડી મુક્તિ જવાની, એવું થયું, એવું ડિસિઝન આવ્યું ને. એટલે ચોકડી, ચોકડીનો મતલબ ચોકડી એટલે બીજું કશું નહીં, કુદરતી રચના છે, પતી ગયું. કુદરતનું છે ને રચના એ કુદરતીની છે, પતી ગયું. મારી માલિકી પણ હું કરતા પણ કરું છું એ અજ્ઞાન છે. કુદરતી રચના છે એમાં તો હકીકત જ છે, શરીરે કુદરતી રચના ને શરીરના સંજોગો પણ કુદરતી રચના, શરીરની અવસ્થા પણ કુદરતી રચના, શરીરના સાધનો પણ કુદરતી રચના, બધું કુદરતી રચના છે. એ કુદરતી રચનાને કુદરતી રચના નથી જોતા અને અવસ્થા રૂપે જોઈએ છે, એટલે તો રાગદ્વેષ થાય છે, એટલે તો માલિકી ભાવને કરતા પણ થાય છે. કુદરતી રચના એટલે ઓટો મોડ થી ચાલતી સાયકલ. હા એ સમજાય, સાયકલ ની અંદર બધી અવસ્થાઓ આયા કરે છે, પણ આપણે અવસ્થામાં સ્ટ્રક થઈ ગયા એટલે રાગદ્વેષ શરૂ થઈ ગયા, બાકી ફર્યા જ કરે છે. એટલે તમે આપણે એવું પણ એક સમજાણું કે કેવળ જ્ઞાનીઓ પરમાણુની સાથે બિલીફ છે એનું વર્ણન, એનું એ બિલીફ કઈ કયા સંજોગો આપશે ભવિષ્યમાં એ બિલીફ ઉપરથી નક્કી કરે છે. બિલીફ પરમાણુ નથી પણ છતાં બિલીફ પરમાણુને આધારે ચીપકેલી છે. એટલે મને આવો પ્રશ્ન થતો હતો, આની પર આવું વિઝન કામ કરતું હતું કે કોઈ પણ જળ અવસ્થા છે, કોઈ પણ અવસ્થા હોય તો કેમ બિલીફ છે એવું કંઈક વચ્ચે બીજું લિક્વિડ ફોર્મ હોય એમાંથી આ પછી રસ ઉભો થાય, બધા સ્વાદ ઉભા થાય, કે એ જળ પરમાણુ બધા જળ પરમાણુ જ છે એટલે ત્યાં આવું આવું અંદર ચાલતું હતું. પણ આજે સમજાણું કે એને ખાલી કુદરતી રચના જ જોવાની છે, અવસ્થા જ જોવાની. જળ પરમાણુ કોને કહેવાય એની વ્યાખ્યા આપું. રૂપ રસ ગંધ સ્પર્શ, રૂપ રસ ગંધ સ્પર્શ આ જેનામાં હોય, રૂપ રસ ગંધ સ્પર્શ આ જેનામાં હોય એને જળ પદાર્થ કહેવાય અથવા તો જળ કહેવાય. ઓકે, એનો એનો એના ગુણધર્મમાં 4 વસ્તુ સમાણેલી જ છે, જળ તત્વમાં જ, જળ જ છે. ઓકે સ્વામીજી, હવે જળ તત્વની ડેફિનેશનમાં 5 વસ્તુ ઉમેરવી જ પડશે કે જળ તત્વમાં 5 વસ્તુ એના ભલે અલગ અલગ ફિઝિસ છે પણ એ જળ તત્વ જ કહેવાય, એનો સ્વભાવ જ છે. બરાબર છે. હા, જય સચ્ચિદાનંદ સ્વામી. જય સચ્ચિદાનંદ. કલ્પેશભાઈ ચૌહાણ. સ્વામીજી પ્રશ્ન છે ને, સુખની બિલીફ જે આપણે ડિસ્ચાર્જમાં લાયા હોઈએ અને એની સામે આપણે વિજ્ઞાન જે કરીએ છીએ,
એમાં એક કન્ફ્યુઝન એવું થાય છે કે આપણે એવું કીધું છે સત્સંગમાં કે આપણે હું શુદ્ધાત્મા છું એને સહજ ભાવે રાખવાનું છે અને કુદરતી રચનામાં આપણે ઊંડા ઉતરવાનું છે. અને એ રીતે આપણે સત્સંગમાં એવું પણ કીધું છે કે સાચું સુખ આત્મામાં છે અને સુખ મારો સ્વભાવ છે. તો આપણે જે વિજ્ઞાન ગોઠવવાની પ્રોસેસમાં છીએ કે જે આપણે ઉપયોગ મૂકીએ છીએ એમાં આપણે ફોકસ વધારે કુદરતી રચના જોવામાં રાખવાથી આપણને જુદા રહીશું તો એનાથી આપણને જે વિકલ્પો ઘટશે કે જે આપણને ભીખ અને ભય ઓછા થતા જશે એના આધારે આપણને સુખનો અનુભવ થશે એની સામે પેલી બિલીફ તૂટશે કે પછી આને ઇન પેરેલલ સાચું સુખ આત્મામાં છે એમાં પણ ઊંડા ઉતરવાનું છે. બરાબર છે. તમે નહીં માનો તો સુખ તો એનું ઘટવાનું નથી, બરાબર છે? બરાબર છે, પણ આપણે અનુભવાતું નથી. અનુભવાતું નથી પણ છે, હકીકત છે ને? ઓકે, હવે જગતમાં સુખ નથી પણ આપણને એનો અનુભવ છે. અનુભવ છે તો અજ્ઞાન તો કડવું પડશે ને? કડવું પડશે. જ્યાં સુધી જગતમાં સુખ લાગશે ત્યાં સુધી આત્મામાં સુખ કે અનુભવમાં આવશે. સાચી વાત છે. હવે જગતમાં સુખ નથી તો પછી જગતમાં સુખ લાગે છે કેમ? તો કે અજ્ઞાન થી. પણ અજ્ઞાન શેનું છે? તો કે અવસ્થાની અંદર કરતા પણ ને માલિકી પણ. કુદરત કહેવાય છે, માટે એને કુદરતી રચના કહેવાય છે અને માટે એની અંદર સુખ કે દુઃખ હોતા નથી, માત્ર કર્મના હિસાબનો ભોગવટો છે. અને હું પોતે એનાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું, સુખ એ મારો સ્વભાવ છે. અજ્ઞાનતાથી મને બહારની વસ્તુમાં ગમો અણગમો હોવાથી સુખ ભાસતું હતું પણ છે જ નહીં. આ અજ્ઞાન તો મારે કાઢવા માટે છ તત્વો, કુદરતનો કાનૂન, કુદરતી રચના સમજવું પડશે કે નહીં? પડશે. હવે તમે એમ કહો છો કે આત્મામાં ઊંડા ઉતરો. ભાઈ તમને ખબર પડી ગઈ આત્મા છે, હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારનું અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ, અનંત શક્તિ વાળો છું. હવે એમાં તમે શું ઊંડા ઉતરશો મને કહી દો. ના, એટલે એનાથી ઊંડું ઉતરાય પણ નહીં ને, સેમ વસ્તુ આપણે જે શું કરી શકો તમે? કઈ રીતે જડ ચેતનમાં કઈ રીતે ઊંડું ઉતરી શકે એમ પૂછું છું. સાચી વાત છે. એટલે ખાલી એને બિલીફ ની જરૂર છે કે હું શુદ્ધ રાઈટ બિલીફ ની જરૂર છે, સમ્યક બિલીફ ની જરૂર છે કે હું પોતે ચેતન, અવિનાશી અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળો છું, આ હું છું. અને મારા સિવાય જે કઈ પણ દેખાય છે એ જ્યાં સુધી મને કુદરતી રચના તરીકે નહીં દેખાય ત્યાં સુધી માલિકી ભાવ, કરતા ભાવ રહેશે, ત્યાં સુધી અજ્ઞાનતાથી કર્મ બંધાશે, ત્યાં સુધી મારે જન્મ મરણના ચક્કરમાં ભટકવાનું છે, હું આત્મા છું એવું જાણવા છતાં પણ. એટલે સ્વામીજી, એ કરતાપણું, માલિકીપણું તો સમજાય છે, આપણે એને ગોઠવીએ પણ છે, પણ આજે આપણે એને જ સંલગ્ન આપણે જેમાં સુખનો અનુભવ છે, ડિસ્ચાર્જમાં આપણે સ્ટ્રોંગલી સુખનો અનુભવ લાયા છીએ, પાંચ ઇન્દ્રિયના સુખનો અનુભવ લાયા છીએ અને એ સુખનો અનુભવ આપણને એટલે સુખ દેખાય એટલે અનુભવાય છે આપણે, અને એની સામે આપણી પાસે પ્રોબ્લેમ શું થાય છે કે આપણને આત્માનો અનુભવ નથી. આપણે હમણાં મને નાના મોટા અનુભવથી એવું દેખાય કે આપણે જેટલું વિજ્ઞાન ગોઠવીએ તો જેટલા આપણે જુદા પડ્યા, જેટલા વિકલ્પો ઓછા થયા એની અપેક્ષાએ આપણે એ બિલીફને ફેરવવાની કોશિશ કરીએ છીએ કે જો સાચું શું કામમાં છે, તને શાંતિ મળે છે, તારા વિકલ્પો ઓછા, તારા ભીખ અને ભય ઘટ્યા, તો ખરેખરનું શું કામમાં છે. તો એ આપણે જે ખરેખરની બિલીફમાં બહુ ગાઢ અભિપ્રાયોથી રજીસ્ટ્રેશન કરેલું છે સુખનું, એને આપણે ફેરવવી છે. હવે ફેરવવા માટે આખી પ્રોસેસ, એટલે તમારા કહેવા પરથી એવું જ સમજાય છે કે આપણે જેટલું કુદરતી રચના સમજીશું એટલું એ એમાંથી ધીમે ધીમે ફરતું જશે, એવું જ કહેવા માંગો છો ને કે આપણે એમાં જ એ જ રીતે એને ફેરવી શકાય? એટલે કોન્સેપ્ટ ક્લિયર છે, તમે કુદરતી રચના આત્મા સિવાયના તમામ અવસ્થાઓને, સંજોગોને, સાધનોને, સંપત્તિને, સંબંધીને કુદરતી રચના તરીકે માનશો
તો જ એની વેલ્યુ તમારી દ્રષ્ટિમાં ઝીરો થશે અને તો જ આત્માની વેલ્યુ હીરો તરીકે સમજાશે. There is no any other way. કુદરતી રચના માટે જો કુદરતી રચના તરીકે જો ઇટ મીન્સ ફોર યુ ઇટ ઇઝ અ ઝીરો નથિંગ યોર્સ. બરાબર છે, સમજાય છે? સમજાય. એન્ડ યુ આર ઓનલી ધ પ્યોર સોલ વિથ ઇનફાઇનાઇટ પાવર એન્ડ પરમેનન્ટ. પણ આમાંથી નહીં નીકળો તો પેલું ગુંટ ગુંટ કરશો તોય અનુભવ નહીં થાય. કારણ કે હિન્દુસ્તાનની અંદર 90% લોકોને ખબર જ છે કે હું આત્મા છું અને કેટલા અવતારથી ખબર છે. સાચી વાત છે. તો પછી કેમ ઉકેલ નથી આવતો એમ કહું છું. એટલે તમારું કેવું છે કે કુદરતી રચના તરીકે જોઈશું તો જ આમાંથી બહાર નીકળી શકીશું? એ આખી નાખી પેલામાંથી છૂટીશું તો આપણને આત્માની વેલ્યુ સમજાશે ને. વેલ્યુ કરવી છે પણ સમજાય કેમ નહીં? એક બાજુ લક્ષ્મીની વેલ્યુ સમજાય, બીજી બાજુ આત્માની વેલ્યુ સમજાય તો કેમનો મેર પડશે? અને સ્વામીજી સેમ વસ્તુ આપણે એના માટે બી આપણે એને સહજ ભાવે જ રાખવાનું છે ને કે સાચું સુખ આત્મામાં છે કે આ સુખ મારો સ્વભાવ છે એ પણ આપણે એને સહજ ભાવે જ ગોઠવવાનું છે. એ લક્ષમાં રાખવાનું છે કે સુખ મારો સ્વભાવ છે એ અનુભવવાની વસ્તુ છે, મેળવવાની વસ્તુ નથી, એ પાપ પુણ્યની વસ્તુ નથી. ઇટ ઇઝ માય પરમેનન્ટ નેચર. પરમેનન્ટ પણ એમાં આપણે ઊંડા નથી ઉતરવાનું, એને સહજ ભાવે એને લક્ષમાં રાખવાનું છે. ખરેખર ઊંડા એટલા માટે જે વસ્તુ છે એના માટે મારે શું કરવાનું? એટલે શું કરવાનું? એટલે આપણે જયારે ઉકલતી હોય, જયારે અજ્ઞાન ઉકલતું હોય એમાં આપણે ગોઠવવા પર આપણે, મારો પોઈન્ટ એ હતો કે ફોકસ શેના પર કરવાનું? કુદરતી રચનાની સાથે બંનેને ભેગવા કે કુદરતી રચના પર વધારે કરવાનું અને ખાલી સહજ રીતે લક્ષમાં રાખવાનું? હલો, અવાજ આવે છે? મેં કઈક બોલ્યો એ લક્ષમાં રાખવાનું કે સાચું સુખ આત્મામાં છે અને હું શુદ્ધાત્મા છું, ઊંડા આપણે વિજ્ઞાન કઈ રીતે આ કુદરતી રચના છે એના પર ફોકસ વધારે અને એના પર વધારે જોર મૂકવાનું છે, એવું જ કેવું છે ને તમારું? માનો તો એ શક્તિ રહેવાની છે. પ્રશ્ન આત્માનો નથી, પ્રશ્ન તિજોરીની અંદર 1 કરોડ રૂપિયા પડ્યા છે એમાં વધઘટ થવાના નથી. તિજોરીમાં છે એવું ખબર છે માટે પ્રશ્ન એ છે કે તિજોરી ક્યાં છે અને તિજોરીની ચાવી ક્યાં છે, આ પ્રશ્ન છે. પૈસા કેટલા છે એ પ્રશ્ન નથી, પૈસા ક્યાં છે એ પ્રશ્ન નથી. બરાબર છે. પૈસાની વેલ્યુ શું છે એ પ્રશ્ન નથી, પણ તિજોરી ક્યાં છે ને તિજોરીની ચાવી ક્યાં છે એ પ્રશ્ન છે. ભલે મારે પૈસાનો અનુભવ કરવો છે તો પણ. બરાબર છે, સમજી ગયા. એવી રીતે મારે આત્માનો અનુભવ કરવો હોય તો મને ખબર પડવી જોઈએ ને ભાઈ કે આ પ્રકૃતિ શું છે, પ્રકૃતિને ચલાવનાર કોણ છે અને હું કોણ છું. હવે જો હું જે નથી તેમાં હું અત્યાર સુધી ઊંડો ઉતર્યો છું તો પેલા મારી અજ્ઞાન દ્રષ્ટિનો તો નાશ કરું. અજ્ઞાન દ્રષ્ટિ વગર મને આત્માનો અનુભવ અજ્ઞાન સાથે કેવી રીતે, અંધારા સાથે પ્રકાશ નો અનુભવ કેવી રીતે થાય? ઠીક છે સ્વામીજી. આના જ રેફરન્સમાં એક એવું હતું કે તમારો એક સત્સંગ હતો, એમાં તમે એક સત્સંગમાં એવું કીધું છે કે શ્રદ્ધાથી સ્વીકારેલું લાંબુ ના ટકે. એટલે સ્વીકારવા પર પ્રશ્ન હતો કે આપણે જયારે કોઈ પણ નવી સમજણ આપણે એક છે ને સ્ટેપિંગમાં આપણે એવું સમજાય કે પહેલા આપણે શ્રદ્ધાથી સ્વીકારીએ છીએ, એટલે આપણને સમજાયું નથી. જેમ આપણે તમે કીધું કે કુદરતી રચના છે ને હું શુદ્ધાત્મા છું એ આપણે પહેલા શ્રદ્ધાથી સ્વીકારીએ છીએ, તો એ જે શ્રદ્ધાથી સ્વીકારવાનું થાય છે એ એમાં બી શું પાપ પુણ્ય કામ કરે છે એ આપણને
એ વખતે જે સમજ્યા વગર જે સ્વીકાર થયો એ ગયા બર્થના રેફરન્સમાં પાપુણ્યના આધારે સ્વીકાર થાય છે એઝ અ ફર્સ્ટ સ્ટેપિંગ, અને પછી આપણે એમાં ઇન્ટરેસ્ટ પડે છે અને એને આપણે સમજીએ છીએ એ શું છે, અને પછી એને પછી સમજીને આપણે એને પછી ખરેખર સમજતા થઈને પછી એને સિદ્ધાંતથી અને ખરેખર ક્લેરિટીથી આપણે સ્વીકારીએ છીએ કે અને આપણને ક્લેરિટી વધતી જાય છે અને બ્રોડર વિઝન થતું જાય છે અને એમાં આપણો કોન્ફિડન્સ વધતો જાય છે. તો એ પહેલું જે સ્ટેપ આવે છે એ પાપુણ્યના આધારે છે, એ શ્રદ્ધાથી સ્વીકારાય છે કોઈ પણ પાપુણ્યના આધારે છે. શરૂઆતમાં તો બુદ્ધિ આપણને પ્રોફિટ એન્ડ લોસ બતાવે, ધીમે ધીમે ખ્યાલ આવશે કે પ્રોફિટ એન્ડ લોસ એ બંને રિલેટિવ સત્ય છે. કારણ કે હું જે પોતે અનંત શક્તિ વાળો છું એમાં તો પ્રોફિટ એન્ડ લોસની જરૂર જ નથી. આ તો રિલેટિવ સત્યમાં ઊંડો ઉતરું ત્યારે મારે પ્રોફિટ એન્ડ લોસ પ્રશ્ન આવે છે, મેળવવાનું કે ગુમાવવાનો પ્રશ્ન આવે છે. જયારે આત્માનું આત્માની વાત કરતો હું, આત્માની શક્તિની વાત કરતો હું, આત્માના અસ્તિત્વની વાત કરતો હું, આત્માના સ્વભાવની વાત કરતો હોઉં, તો એમાં તો બધું પરમેનન્ટ છે. પરમેનન્ટ છે, એમાં તો પ્લસ માઇનસ જેવું કશું છે જ નહીં. છે જ નહીં. પછી મેળવવાનું ગુમાવવાનો પ્રશ્ન આવતો નથી. એટલે એ સ્વામીજી હિસાબના આધારે થયું ને કે કોઈ વ્યક્તિને આ વિજ્ઞાનની એની એ જ વાત પકડાય છે, કોઈને પહેલી રીતે શ્રદ્ધાથી પકડાય છે અને કોઈને નથી પકડાતી, તો એ શું એનો હિસાબ એવો છે એને લીધે નથી પકડાતી, અને જેને જેને પકડાય છે એનો હિસાબ એવો છે સૌથી પહેલા સ્ટેપમાં અને પછી એ સમજતો થાય છે. પહેલી વસ્તુ જેને ભેગું થવું કે ના થવું એ પાપ પુણ્યનો પ્રશ્ન છે. બરાબર. બીજું ભેગું થયા પછી સમજાવું કે ના સમજાવું એ ડેવલપમેન્ટનો પ્રશ્ન છે. એ ડેવલપમેન્ટ છે. ત્રીજું માનો કે ડેવલપમેન્ટ છે છતાં પણ નથી સમજાતું તો કે ઇન્ટરેસ્ટ ઓછો છે અથવા તો વિજ્ઞાનની વેલ્યુ સમજાય નથી. ચોથું જો ઇન્ટરેસ્ટ અને વેલ્યુ બંને છે પણ કર્મ ભારે લઈને આવ્યો છું એટલે મારી પાસે આ વિજ્ઞાન સમજવા માટેનો સમય નથી મળતો, એ એના ઉદય કર્મ છે. ઉદય કર્મ છે. એટલે ઘણા બધા ટૂંકમાં કારણો હોઈ શકે એ મારો કહેવાનો મતલબ છે. બરાબર છે. એક જ કારણ નથી એમ કે ખાલી પાપ છે કે પુણ્ય છે એવું નથી એમ મારો કહેવાનો મતલબ. એટલે હું સ્વામીજી પહેલા સ્ટેપનું પૂછતો હતો કે એ તો ડેવલપમેન્ટથી આપણું ફિક્સ છે કે ડેવલપમેન્ટ પ્રમાણે આપણને સમજાય, પણ સૌથી પહેલા આપણે જે કોઈ વ્યક્તિને આપણે વસ્તુને પકડીએ છીએ શ્રદ્ધાથી, કોઈ અમુક વસ્તુ રિલેટિવમાં જ શ્રદ્ધાથી પકડે, આપણે વિજ્ઞાન પણ શ્રદ્ધાથી જ પકડીએ છીએ સૌથી પહેલા સ્ટેપમાં. કરેક્ટ કરેક્ટ, સાચી વાત છે. એ જે પકડીએ છીએ પાપુણ્યના આધારે છે. ના ના ના, સમજણના આધારે છે, તમારી ડેવલપમેન્ટની સમજણના આધારે છે. એક શ્રદ્ધા રિલેટિવ સત્ય ઉપર આધારિત છે, એક શ્રદ્ધા સનાતન સત્ય ઉપર આધારિત છે. નાઉ યુ ચૂઝ એની વન. ઓકે, સમજાય છે. રિલેટિવ સત્યમાં ધેર આર સો મેની ઓપ્શન્સ એન્ડ ડિફરન્સીસ. સનાતન સત્યની શ્રદ્ધામાં નો ઓપ્શન, યુ હેવ ટુ એક્સેપ્ટ ઓર નોટ, ધેટ્સ ઇટ, નો નો મોર ચોઇસ. સમજાય છે મારી વાત? સમજાય છે. ધેટ્સ ઇટ. ના, ઠીક છે, ક્લિયર થઈ ગયું. ઠીક છે. જય સચિન. ઓકે ઓકે, જય જય સચિદાન. યસ, નેક્સ્ટ. જસવંતી બેન, યુએસથી. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. આપણે જે અત્યારે 15 તારીખ થી 22 તારીખ ના સત્સંગની જે વાત કરી, જે સવારે ઇન્ડિયાના 9:30 થી છે ને, તો આગળ કરી શકાય એવું છે? અમારે તો 11 થઈ જાય. બધા લોકો તૈયાર થઈને બેસી ના શકે ને ઇન્ડિયામાં, કેમ આમ કરો સવારે? અચ્છા, નહીં, આ તો પૂછી જોઉં કે અમારે 11:30 થઈ જાય ને, એટલે આઈ એગ્રી વિથ યુ. પર 9:30 પહેલા ભાઈઓને બહેનોને ઘરમાં કામકાજ હોય, ચા પાણી નાસ્તો, નાવા ધોવાનું બધું હોય, તો અચ્છા ના થઈ શકે ને, એટલા માટે એ સત્સંગ આપને પાછો યુટ્યુબ માં તો મુકાશે તો ખરા ને? આવશે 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 આવશે, 100% આવશે. અને જે તમે છેલ્લે દિવસે જે 1 કલાકની કંઈક
આત્માના ગુણો ની ભજના જે વાત કરી ને, ભજના, હા, એ તમે સાધના સેશન માં ખાસ કરાવજો તમારા અહીંયા. પછી તમને જે યોગ્ય લાગે, સમજ્યા ને? એ છેલ્લા દિવસે 22 તારીખે 5 થી 6 ની વચ્ચે જ સાંજે રહેશે. ઓલરાઈટ, ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. અચ્છા, બીજું જે અત્યારે તમે જે વિનોદભાઈ સાથે મિરરની વાત આપણે થઈ, એમાં મારી સમજણ શું બેઠી છે તે હું તમને સમજાવ કહેવા માંગુ છું કે આ બરાબર છે કે કેમ. મારી સમજણામાં તમે જે ચર્ચા કરી એ બદલ કે મિરર અને પ્રતિષ્ઠિત આત્મા બે અલગ છે, બરાબર? પોતે એટલે પ્રતિષ્ઠિત આત્મા અહીંયા, બરાબર બરાબર. મિરર ને નથી લાગતું કે આ મારું પ્રતિબિંબ છે, પણ જે પ્રતિષ્ઠિત આત્મા જોઈ છે એને ખ્યાલ આવે છે કે આ મારું પ્રતિબિંબ છે, બરાબર? બરાબર. આત્માના પ્રકાશમાં જે પ્રતિબિંબ ઝળકે છે અને દેખાય છે એક્ચ્યુઅલી એ પ્રકૃતિનું છે, પણ પ્રતિષ્ઠિત આત્મા માને છે કે આ મારું પ્રતિબિંબ છે. પણ જો એને દર્શનમાં આવે, દ્રષ્ટિ બદલાય કે આ તો પ્રકૃતિનું પ્રતિબિંબ છે, મારું પ્રતિબિંબ નથી, પણ મિરરની સામે કોઈ પણ પ્રતિબિંબ પડે તો મિરરને ઇફેક્ટ થતી નથી, તેમ આત્માના ઝળક જે પ્રતિબિંબ છે એ મૂળ આત્માને ઇફેક્ટ થતી નથી, બરાબર? બરાબર. પણ પ્રતિષ્ઠિત આત્મા જો એ પ્રતિબિંબને કુદરતી રચના તરીકે જો માને તો એને પણ ઇફેક્ટ થાય નહીં, બરાબર? તો એ શુદ્ધ જ્ઞાન થયું અને શુદ્ધ દર્શન થયું કે પ્રતિષ્ઠિત આત્મા પ્રકૃતિને કુદરતી રચના માને એ શુદ્ધ દર્શન થયું. હા, શુદ્ધ દર્શન થયું. જો શુદ્ધ જ્ઞાન હોય કે હું આત્મા છું અને શુદ્ધ દર્શન જો બે સાથે હોય તો કોઈ પણ સંજોગોમાં એ અવસ્થાની અંદર જો ઉપયોગ કરી, જે અવસ્થા આવે એમાં જો ઉપયોગ કરીએ તો એ શુદ્ધ ચારિત્ર આવે અને એને વિતરાગ ચારિત્ર કહેવાય. સમજાયું નહી મને. શુદ્ધ ચારિત્ર એટલે કે જેની અંદર અજ્ઞાન ના હોય, રાગ દ્વેષ ના હોય, કસાય ના હોય, કરાયો અજ્ઞાન રાગ દ્વેષ કસાય ના હોય, એને જ વિતરાગ ચારિત્ર કહેવાય, ઇઝ ઇક્વલ ટુ શુદ્ધ ચારિત્ર. ઓકે ઓકે ઓકે, ચાલો. કેમ કે હું જે લખતી હોઉં ને તો ભાઈ તમે ફાસ્ટ બોલતા હોય ને મારું લખવાનું ધીરું પડે. ઓકે ઓકે ઓકે, જય સચિદાનંદ. ખૂબ સરસ આજે સમજાવ્યું તમે, ખરેખર મિરર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ઓકે, જય સચિદાનંદ. નેક્સ્ટ કોણ છે? જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ સ્વામીજી, મારે એક વસ્તુ સમજી. સિદ્ધ એ અસંસારી અને તે સિવાયના બધા સંસારી છે, તો સ્વામીજી આમ આ એટલે શું કહેવાય? એમ મને ખ્યાલ ના આવ્યો. તમે શું કહો? સંસારી અને અસંસારી. સિદ્ધ એ અસંસારી અને તે સિવાયના બધા સંસારી છે. હા હા હા, તો એટલે સ્વામીજી તો કેવળ જ્ઞાની ને તીર્થંકર જે બધા હોય, એટલે કેવળ જ્ઞાન જે ને, તો એ લોકો ભી અસંસારી એટલે સંસારી જ કહેવાય? એમ જ્યાં સુધી સંસારમય છે ત્યાં સુધી સંસારી કહેવાય. અવસ્થાએ કરીને અનુભવે કરીને ભલે અસંસારી હોય, પણ જ્યાં સુધી સંસારમાં છે ત્યાં સુધી ઘાતી કર્મનો ક્ષય થઈ ગયો છે, પણ અઘાતી કર્મનો ક્ષય થયો નથી, માટે એને સંસારી જ કહેવાય.
એટલે નિર્વાણ સુધી સંસારી જ કહેવાય. હા, પણ ઘાતી ને અઘાતી કર્મો બધા સમાપ્ત થઈ જાય એટલે સિદ્ધ ક્ષેત્રમાં જાય, પછી એને બોડી ના હોય માટે એને અસંસારી કહેવાય. ઓકે સ્વામીજી, ઓકે. અને હા બરાબર છે સ્વામીજી. એક પ્રશ્ન છે હજી કે કુદરતી રચના છે ને સમજાય છે એકોર્ડિંગ ટુ વિઝન, પણ સ્વામીજી તમે આપણે જે છ તત્વ કહી છે ને એ પ્રોસેસ જોવા જઈએ તો બહુ ફાસ્ટ થઈ જાય છે. એનો વાંધો નહીં, ધીમે ધીમે ખ્યાલ આવશે. આ તો શું કે છેલ્લેમ છેલ્લે તમારે એ સમજવું પડશે, લક્ષમાં રાખવાનું, ક્યારેક ક્યારેક ઉપયોગ થાય ક્યારેક ના થાય, કશો વાંધો નહીં. પણ નવરા બેઠા હોય ત્યારે છ તત્વોની અવસ્થા જોયા કરવી, બીજી કોઈ ફાઇલ ના હોય ત્યારે ના. એટલે સામે વાળું વ્યક્તિ જયારે હોય એને છ તત્વ આપણે વિઝન થી જ જોવાનું સ્વામીજી? તો વિઝન થી જ જોવાનું છે, બોલવાનું તો છે નહીં, કોઈ ક્રિયા કરવાની નથી. એટલે આપણે જે બેસર ગોઠવવાનું છે ને એ નથી થતું, જે કુદરતી રચના જોવાય છે ગોઠવવાનું છે, ગોઠવવાનું છે. ઓકે સ્વામી, જય સચ્ચિદાનંદ સ્વામી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ સ્વામી, જય સચ્ચિદાનંદ પ્રભુ. સ્વામી મારા પ્રશ્ન છ તત્વ અંગે છે કે આપણા જે છ તત્વ ની વાત કરીએ છીએ તો આ ગુરુત્વાકર્ષણ છે અમુક લેવલ થી પછી ગુરુત્વાકર્ષણ પૂરું થઈ જાય તો ઉપર ચંદ્ર ઉપર જતા હોય તો આ લેવલ પછી ઉપર જતા રહે છે બરાબર. તો આ બે આ જે સિચ્યુએશન પેદા થાય તો એમાં કયું તત્વ કામ કરતું હોય છે? એટલે કયું તત્વ? એટલે ગુરુત્વાકર્ષણ લાગતું નથી ત્યાં અને ગુરુત્વાકર્ષણ લાગે છે ત્યાં, એની વાત કરું? હા એની વાત કરું છું. એ વાતાવરણની અસર છે ને. ને પેલા તત્વ તરીકે દાખલા તરીકે આપણે નિગોદમાંથી જીવ નીચે આવે છે લોકમાં આવે છે અને મોક્ષમાં જાય ત્યારે શિષ્ય ક્ષેત્રમાં જાય તો ઉદ્ધવ ગતિને લીધે જાય છે, પેલો નીચે પેલી ગતિની રીતે આવે છે. તો આ તત્વ આપણે છ તત્વનું જયારે નિરીક્ષણ કરતા હોય તો એ કઈ રીતે નિરીક્ષણ કરવાનું? એટલે સમજાવું તમને, જ્યાં પૃથ્વી સાથે નજીકના કારણો છે ત્યાં ગુરુત્વાકર્ષણ નું તત્વ લાગે છે, એટલે વસ્તુ ઉપરથી નીચે આવે છે. અને જ્યાં પૃથ્વી તત્વથી કોઈ પણ વસ્તુ અનેક માઇલો દૂર જાય છે કે જ્યાં આગળ આ કુદરતના તત્વો કામ કરતા નથી, કુદરતનું વાતાવરણ કામ નથી કરતું, ત્યાં પણ ગતિ સહાયક તત્વ છે પણ ત્યાં આગળ ઓટો મોડ થી રાઉન્ડ ફરે છે. ત્યાં ગતિ સહાયક તત્વ છે પણ ફર્યા જ કરે કોઈ પણ પ્રકારની એનર્જી વગર, કારણ કે તો કુદરતી રચના છે ને, ગતિ સહાયક તત્વ એ કુદરતનું છે, એમાં બીજી કોઈ એનર્જી ની જરૂર નથી. અપર અને લોઅર લેવલ માં ડિફરન્સ હોય કે નહીં? એવી રીતે છે, માણસ તો બધા સરખા છે પણ કોઈ માણસ ની અંદર જ્ઞાની કહેવાય, કોઈને અજ્ઞાની કહેવાય, કોઈને વિજ્ઞાની કહેવાય, તો કે છે બધું લોકમાં જ છે ને, પણ લોકમાં જ છે. પણ દશા તો જુદી હોય શકે ને, બરાબર? દેખાવમાં ભલે સરખું લાગે પણ દશા એ કરીને જુદું હોય. એવી રીતે આ બધી વસ્તુના જે તમે વાત કરી કે ભાઈ ગુરુત્વાકર્ષણનો નિયમ જે લાગુ પડે છે બધા જ ઠેકાણે લાગુ પડે છે આ પૃથ્વી ઉપર, પણ હાઈ લેવલ ઉપર જાઓ તમે, અમુક પૃથ્વીનું લેવલ તૂટીને તમે બહાર જાઓ છો તો ત્યાં પછી ગુરુત્વાકર્ષણનું લેવલ લાગતું નથી. વાત સાચી છે, કારણ કે ગમે એટલી ઊંચાઈ થી તમારે 1000, 2000, 5000, 25000, 50000, 100 કિલોમીટર દૂરથી પણ કોઈ પણ વસ્તુ ફેંકો તો નીચે જ આવવાની છે, અને એમાં કોઈ મહેનતની જરૂર નથી. એટલે આ બધું જળ તત્વમાં સમાવેશ થાય છે. હા, પણ જયારે એ વાતાવરણ થી બહાર નીકળી જાય ત્યારે પણ લોક તો એક જ છે, પણ ત્યાં આગળ ગુરુત્વાકર્ષણ નું તત્વ લાગુ પડતું નથી, પણ તોય ત્યાં ગતિ સહાયક તત્વ હોવાથી રાઉન્ડ ફરે છે, નીચે નથી આવતું. પછી એક દાદા એવું કે જળમાં મમત્વ ચેતન છે અને જીવમાં અહંકાર ચેતન છે. જળમાં મમત્વ એટલે આપણે જળમાં જે આપણે
સુખ માનીએ છીએ કે દુઃખ માનીએ છીએ કે જે એને મમત્વ કહે છે. એટલે સમજાવો તમે. આમ તો મમત્વ એ જીવતી વસ્તુ નથી, જડ વસ્તુ છે. પણ એ જ વસ્તુ જીવતી પણ હોઈ શકે કોઝ રૂપે, પણ ઇફેક્ટ રૂપે જડ છે. જડમાં ચેતન છે, એવું કે જડમાં ચેતન છે અને જીવમાં અહંકાર છે. જડમાં ચેતન મતલબ કે જડ છે એમાં ચેતન છે એવું ભાસે છે. ઓનરશિપ અને ડુઅરશિપ થી એમ કહેવા માંગે છે. એટલે મમત્વ છે આપણે, ઓનરશિપ ડુઅરશિપ મમત્વ છે. એ તો આ શરીરમાં આ શરીર જડ છે એમાં મમત્વ છે એનો મતલબ શું થયો? હા, એટલે આપણે આપણે આપણી માલિકી હકને માલિકી ભાવનું ચેતન છે તારે તો આપણે રાજવેશ થાય છે આપણને. અને જે પ્રતિષ્ઠિત આત્મા છે એને અહંકાર છે. એટલે એને અહંકાર ચેતન કહે છે. જીવમાં અહંકાર ચેતન છે. પ્રતિષ્ઠિત આત્માની અંદર અહંકાર છે એટલે એને સર્જન કરવાનું છે અને મમત્વ કરીને ભોગવવાનું છે. મારું તારું આવ્યું ગયું મળ્યું ના મળ્યું પ્રોફિટ થયો લોસ થયો આ બધું મમત્વ વાળા ભાગમાં છે. તો એ જીવમાં અહંકાર પ્રતિષ્ઠાત્માને જીવ કહેવામાં આવે. પ્રતિષ્ઠિત આત્માને જીવ ના કહેવાય. એટલે જીવ શબ્દ વાપરો છે પણ એને પ્રતિષ્ઠિત આત્માને જીવ શબ્દ ના કહેવાય. આપણે જીવ શબ્દ ને જન્મે છે જીવે છે અને મરે છે એને જીવ કહ્યું. જે જન્મતો નથી જીવતો નથી મરતો નથી એને શિવ કહ્યું. અને જીવ અને શિવ ની વચ્ચે આ મિશ્ર ચેતન છે. એ તો બરાબર છે. આ તો શબ્દ જેવો વાપર્યો છે કે જીવમાં અહંકાર ચેતન અને જડમાં મમત્વ ચેતન. એટલે જેમાં ચેતન નથી એમાં ચેતન ની વ્યાખ્યા આપી. એટલે આ એટલે એમને જીવ શબ્દ વાપર્યો છે બરાબર. કોઈક એંગલ થી વાપર્યો છે, કઈ વાંધો નહીં. આપણે પ્રતિષ્ઠિત આત્મા સમજી લેવાનું. ઓકે, પછી દાદા એવું કે છે કે જેટલા પ્રકારના જીવો છે તે જીવ એટલે બોલો. દાદા કે જેટલા પ્રકારના જીવો છે તેટલા આત્મા છે. દરઅસલ આત્મા છે આ જે દેખાય તે એક આત્મા ન હોય. બધા મિકેનિકલ આત્મા છે. એ સાચું ચેતન નથી, ડિસ્ચાર્જ ચેતન છે. એક બાજુ ડિસ્ચાર્જ ચેતન આપણે મિકેનિકલ સમજી બરાબર છે, પણ દેખાય એ બધા જેટલા આત્મા છે દરઅસલ આત્મા છે. આપણે તો કોઈ બી વ્યક્તિને ઉદ્ધિત રચનારને શુદ્ધાત્મા જોતા હોય તો એને પછી આપણે એને એમ કેમ કહી શકીએ કે ભાઈ આ દરસલ આત્મા છે, ડિસ્ચાર્જ ચેતન છે? આપણે તો બે રીતે જોઈએ છે, શુદ્ધાત્મા અને એ શું કહેવા માંગે છે કે દ્રષ્ટિથી દેખાય છે એ બધા મિકેનિકલ આત્મા છે એટલે કે વિનાશી છે. ઓ, દ્રષ્ટિથી. ઓકે. અને મૂળ આત્મા છે એ તો અનુભવ નો વિષય છે ને જોવાનું ક્યાં છે. મૂળ આત્માને પ્રકૃતિ એ જોઈ શકતી નથી ને પ્રતિષ્ઠિત આત્મા એ જોઈ શકતો નથી. પ્રતિષ્ઠિત આત્માના અસ્તિત્વના નાશ થયા પછી પરમાત્માનો અનુભવ થાય છે. આપણે આ વાત થઈ ગઈ છે. એ પ્રકૃતિ અનુભવે છે એ તો પ્રશ્ન આવતો જ નથી. દાદા એક શબ્દ બોલ્યો, મારું બોલ્યું એટલે કે ચાર્જ થયું. આપણે તો દ્રષ્ટિ આપણે મારું બોલ્યું તો પ્રકૃતિ ડિસ્ચાર્જમાં હોય છે. તો મારું બોલવાથી ચાર્જ થઈ જાય? મારું બોલ્યું એ તો માલિકી ભાવ છે. એ પણ એટલે ચાર્જ થયું પણ ડિસ્ચાર્જમાં તો આપણે મારું બોલવાના જ છીએ. આપણે કઈ પણ ડિસ્ચાર્જ હોય કોઈ પણ કજાતે એટલે દ્રષ્ટિમાં આપણો ચાર્જ નથી એમ. એ જુદા સેન્સ થી કહેવા માંગે છે. મારું બોલ્યું એટલે આપણે આમ સ્પીચ કહીએ છીએ પણ એ એમ કહે છે કે મારું બોલ્યું એટલે કે મીન્સ આ હું પોતે બોલનારો છું એ સંદર્ભમાં છે તો એ માટે તમે જવાબદાર છો. એટલે દ્રષ્ટિમાં નથી પણ બોલે બોલવાથી ચાર્જ થાય? ના ના ના, દ્રષ્ટિમાં જ છે. એવું છે કે પ્રકૃતિ બોલે છે એનો પ્રશ્ન નથી, પણ પ્રકૃતિ બોલે છે અને હું બોલ્યો માનીએ છે એ માન્યતાને કારણે કર્મ બંધાય છે. એટલે આમાં તો એવું નથી કે આમાં તો કે મારું બોલ્યો કે ચાર્જ થયું એવો શબ્દ વાપરે છે. એટલે આપણે દ્રષ્ટિમાં સેન્સ સમજવાની એટલે એમ કોઈ વાંધો નથી. વ્યૂ પોઈન્ટ એમનો શું છે આપણે સમજવાનું ભાઈ. કઈ ઓકે, જય સચિદાન. હા, જય સચિદાન. હવે કોઈ બાકી છે? હા, કમલેશભાઈ મુંબઈ છે બાકી.
કઈ વાંધો, લાસ્ટ લાસ્ટ છેલ્લે છેલ્લે બોલો. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. સંભળાય સ્વામીજી? હા હા, આવે છે. આવે છે, આવે છે, અવાજ આવે છે. ઓકે જી. હા સ્વામીજી, એક નાનો જ પ્રશ્ન હતો. આપણે પહેલા આપણે વાત થઈ ગઈ હતી, ખાલી આપણે 5 ઓગસ્ટમાં આપણે વાત થઈ હતી બે, આપણે સ્વપ્ન આવે તો આપણે કર્મ બંધાય છે. તો સ્વામીજી, એટલે એ વસ્તુ એ રીતે પકડવે, સ્વપ્ન આવે તો જ કર્મ બંધ, સ્વપ્ન ન આવે તો કર્મ ન બંધાય, એવું છે? તમે વાક્યને પ્રેઝન્ટેશન જ ખોટું કર્યું. સ્વપ્ન આવે છે તો કર્મ બંધાય છે નથી બોલતા આપણે. આપણે એવું કહીએ છીએ કે સપનામાં પણ કર્મ બંધાય છે, આવું બોલ્યા છે. તમે અર્થનો અનર્થ કરી નાખ્યો. સપનામાં ઉગાડી આંખે પણ જેમ કર્મ બંધાય છે, એમ બંધ આંખે પણ કર્મ બંધાય છે, આવું કહેવાનો આશય છે. ઓકે ઓકે, રાઈટ રાઈટ, સમજાય? હા ઓકે. તો સ્વામીજી, એટલે આપણે જે ઊંઘમાં હોઈએ તેખત આપણે આપણે માન લો કે આપણે સ્વપ્ન ન આવતા હોય, આપણે ધીસ ગાઢ નિંદ્રામાં, તો તેખતે સપનામાં એક અજ્ઞાન છે તો ઊંઘતા એ બદલાય ને જાગતા એ બંધાય, બસ. ઓકે ઓકે, એટલે ભલે સ્વપ્ન ન આવે તો પણ બંધાય, બસ મારે એ ખાલી ક્લેરિફાય કરવું હતું, બસ. દ્રશ્ય આપણા દર્શન થતું જ નથી. હું એ કોન્ટેક્સ્ટમાં પૂછવા માંગુ છું સ્વામીજી, સ્વપ્ન ન આવતું હોય તો આપણે એટલે આપણે એટલે એ પ્રમાણ પકડી, ભાઈ સપના તો આવતા જ હોય, આપણે ખાલી ખબર નથી પડતી, એ પ્રમાણ પકડી ને ચાલે, ખબર નથી પડતી. સપનું ના આવે એવું બને, કોઈ સપનું તો હોય જ ને, નહીં તો માણસ ને ઇન્સોમેનિયા કહેવાય. ઓકે, કોઈને સપનું ના આવે એટલે ઊંઘ નથી આવતી, ઊંઘ નથી આવતી તો ઇન્સોમેનિયા કહેવાય. હા હા, અનિંદ્રા. ઓકે, ઊંઘ ઓછી આવે પણ ઊંઘ આવે એ તો એક વસ્તુ ધ્યાન રાખવાનું કે ચિત્તમાં જે દ્રશ્ય દેખાય ઉગાડી આંખે કે બંધ આંખે એ બધું સપનું છે. બંધ આંખે દેખાય એ પણ સપનું છે, ઉગાડી આંખે દેખાય એ પણ સપનું છે, બંધ આંખે દેખાય એ પણ ટેમ્પરરી છે, ઉગાડી આંખે દેખાય એ પણ ટેમ્પરરી છે, ઉગાડી આંખે દેખાય એમાં આપણને જીવતું લાગે છે, બંધ આંખે દેખાય છે એમાં કોઈ આપણને જીવતા જેવું લાગતું નથી, ખાલી દ્રશ્ય લાગે છે. તો કુદરત કહે છે તારા માટે તો બધું દ્રશ્ય જ છે, કશું સાચું છે જ નહીં, ખાલી તારી માન્યતા છે, બસ. ઓકે હા નહીં સ્વામીજી, આ તો આપણે કીધું કે ભાઈ એ સ્વપ્ન તો આવતા જ હોય, પણ માની લઈએ કે આપણે એ રિયાલિટી નથી, પણ માની લો કે એક વાત આપણે ખાલી હાઇપોથેટિકલ માંગે, ભાઈ આપણે સ્વપ્ન નથી આવતું કોઈ કારણસર, કોઈ પણ કારણસર આપણે, તો એમાં કર્મ બંધાય કે ન બંધાય એ આપણે એ રીતે પકડવું છે. આપણે સિદ્ધાંતની દ્રષ્ટિએ ભલે આપણે રિયાલિટીમાં નથી આવતું તો એ વખત સપના કે ન બંધાય. તમે સપનું નથી આવતું એવું તમે હાઇપોથેટિકલ કહ્યું, બરાબર છે? તો સપનું નથી આવતું તે વખતે શું જાગે છે કે ઊંઘે છે? ઊંઘે છે. તો ઊંઘે છે તો બીજું શું દેખાય છે? સપનું નથી તો પછી બીજું શું દેખાય છે? બીજું કઈ, આ તો ખાલી એટલે બીજું કઈ દેખાતું નથી, કઈ વસ્તુ દેખાતી નથી. પણ એવું કેવી રીતે બની શકે? કશું ના દેખાય કઈ તો બની શકે? ન બની શકે. પછી જે વસ્તુ ના બની શકે, અવસ્થા ના હોય એવું કેવી રીતે બની શકે? જન્મથી મોત સુધી પ્રત્યેક અવસ્થા, પ્રત્યેક શ્વાસોશ્વાસ એ અવસ્થા સાથે જોડાયેલી છે. અવસ્થાના પ્રકાર ગમે તે હોઈ શકે, અવસ્થામાં મને સ્થૂળ આકાર ના દેખાય, પ્રકાશ રૂપે દેખાય,
મંત્ર રૂપે દેખાય, બીજા દ્રશ્ય રૂપે દેખાય, વ્યક્તિ રૂપે દેખાય, એમ પ્રકારો અનેક હોઈ શકે. મને જ્યોત દેખાય, પણ દેખાય તો ખરું ને કશું. ઓકે, એટલે એમાં હાઇપોથેસિસ પણ આપણે કરવાની જરૂર નથી. આપણે સમજ નહીં, પણ બ્લેન્ક કઈ, બ્લેન્ક એક વસ્તુ છે કે દ્રશ્ય જે છે એનો દ્રષ્ટા છે અને આત્મા છે. તો દ્રશ્ય ના હોય એવી કોઈ ક્ષણ હોતી જ નથી. ઉગાડી આંખે કો કે બંધ આંખે કો, દ્રશ્યના પ્રકાર અલગ અલગ હોઈ શકે એ હું કબૂલ કરું છું, પણ દ્રશ્ય ના હોય જન્મથી મોત સુધીના પ્રત્યક્ષ વાસવાસમાં એ પોસિબલ જ નથી. ઓકે, નહીં સ્વામીજી, મારો એકાદ બે ફ્રેન્ડ છે ને, બે જણા એવી રીતે કે ભાઈ મને સ્વપ્ન આવતા જ નથી, એટલે એ ટાઈપનું મને એ રીતે મને કહેતો હતો. હવે ખબર નહીં એ કયા એંગલથી મને કહેતો હતો કે મને ઓલો ભાઈ મને કોઈ જાતનો સ્વપ્ન આવતા જ નથી, એ મને એવી રીતના સ્ટેટમેન્ટ નાન કરેલું. પણ હવે આઈ ડોન્ટ નો કે તમે જે કહો, તારે એને ફરીકત તપાસ કરવી પડશે ભાઈ, તારું સ્વપ્ન એટલે શું થાય છે, એટલે તમને ખબર નથી કે શું છે. કારણ કે ઊંઘી ગયો અંદર, ઊંઘી જાય એટલે અંદર કોઈ પણ પ્રકારના અવસ્થા તો દેખાય કે નહીં, નહીતર ઊંઘી ગયો કેવું કોને. બરોબર, ઊંઘ તો હોય તો દેખાય. હા, એટલે લોજિકલ. હા, એને એ તો સ્વામી આ વસ્તુ લોજિકલ. આપણે કહે કે દરેક કે દરેક સમય વિચાર તો ચાલુ જ હોય છે, વિચાર આપણે કોઈ સમય બંધ નથી કરી શકતા. એટલે તે વખત એટલે એ જ એનોલોજી આપણે જે અપ્લાય કરીએ, વિચાર તો ચાલુ જ હોય, વિચાર એને એ જોઈ ન શકતો હોય કે સૂક્ષ્મપણે પણ એ તો ચાલતા ચાલુ તો રહેતા જ હોય, ભલે સપનો ન હોતો. એટલે એ વસ્તુ તો ચાલુ રહેતી તો, પણ આ વસ્તુ મને એને બધું જે કીધું ને, એટલા માટે મેં તમને પ્રશ્ન પૂછ્યો, સપનો નથી આવતો એ મને સ્ટેટમેન્ટ ફિઝિકલ મને કીધું કે આપણે મને સ્વપ્ન નથી આવતા, એટલા માટે મારે પ્રશ્ન પૂછવો પડે કે તો એક વખતે કર્મ બંધાય કે ન બંધાય, બસ એના માટે પ્રશ્ન પૂછેલો સ્વામીજી. ઓકે ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ સ્વામીજી. બસ તો આપણે જય સચ્ચિદાનંદ. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો. આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો. આપ દરેક જીવ માત્રમાં તેમજ મારામાં પણ બિરાજેલા છો. તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે. એ જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ મને ક્ષમા કરો. અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય
અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ તન્મયાકાર રહીએ જય સચ્ચિદાનંદ